સગણ રઘુનાથા તમ તમ સજીવમ સાદેવમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા નામ ચ હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપીશ ગોપિકા કાંત રાધા કાંત તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ તે દેવી પ્રણમામિ વાञ्छा કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો વિષ્ણુપદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિ નમસ્તે સરસ્વતી દેવી ગૌરવા નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારે જય શ્રી જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈતા શ્રીવાસાદો હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે હરે अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, भगवत गीता की जय, सदगुरुदेव की जय, श्री श्री राधे गोविंद की जय। हरे कृष्ण सर्व भक्तों ने हरे कृष्णा के प्रेम प्रभु जी हरे धन्यवाद कृष्ण के प्रभु जी। हरे कृष्णा सर्वे ने श्री प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। हरे कृष्णा हरे कृष्णा रमेश प्रभु जी, हरे कृष्णा डिम्पल माता जी, हरे कृष्णा ज्योति माता जी, हरे कृष्णा सुरेश प्रभु जी, हरे कृष्णा विजय माता जी, हरे कृष्णा रंजन माता जी। ओके, तो આપણે ત્રીજો અધ્યાય આગળ વધારીએ। ગઈકાલે આપણે 16 શ્લોક કવર કરેલા હતા। સારાંશના રૂપમાં લઈ લઈએ। પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે કે ભાઈ મને તમે જો બુદ્ધિ યોગને સારી ગણાવતા હો અને તો પછી મને તમે આ ઘોર યુદ્ધમાં શું કામે પ્રવૃત્ત કરો છો। બીજા પ્રશ્નમાં બીજા શ્લોકમાં ફરીથી પ્રશ્ન પૂછે છે કે ભાઈ આપના દ્વિવૃત્તોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તો મને સરસ રીતે માર્ગદર્શન કરો અને મને સાચી દોરવણી કરો। તેના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે। ત્રીજા શ્લોકમાં જવાબ આપે છે કે ભાઈ મુક્તિ માટે તો ભક્તિ યોગ અને જ્ઞાન યોગ બંને જરૂરી છે। અને પછી ભગવાન આપણને સમજાવે છે કે ભાઈ આપણે ભૌતિક પ્રકૃતિના નિયંત્રણ હેઠળ આવીને વિવશ થઈને આપણે કર્મ તો કરવું જ પડે છે। સાથે સાથે આપણને એ પણ બતાવે છે કે આપણા જીવનના નિર્વાહ માટે પણ આપણે કર્મ કરવું પડે છે। અને પછી આપણને ભગવાન એ કહે છે કે ભાઈ જો આપણે જબરજસ્તી રીતે આપણી ઇન્દ્રિયોને કાબુમાં રાખીએ તો પછી આપણે ઢોંગી કહેવાઈએ છીએ। એના સંદર્ભમાં પણ આપણે અલગ અલગ એક્ઝામ્પલ દ્વારા સમજી ગયા હતા। એટલા માટે ભગવાન આવી રીતે કહે છે કે ભાઈ માણસે કર્મ તો કરવામાં પ્રવૃત્ત થવું જ પડે છે। હવે પછી આગળની બતાવે છે કે ભાઈ કર્મમાં કેવી રીતે પ્રવૃત્ત થવું, તો કે ભાઈ વિષ્ણુ પ્રીત્યર્થે આપણે કર્મ કરવાના છે। અને ત્યાર પછી ભગવાન આપણને યજ્ઞનું ચક્ર બતાવે છે અને યજ્ઞનું ચક્ર બતાવીને ભગવાન આપણને કહે છે કે જે આ યજ્ઞનું ચક્ર પાલન કરે છે એ પોતાનું શાંતિપૂર્વક જીવન જીવી શકે છે, આ મનુષ્ય જીવન ધારણ કરીને આ ભૌતિક દુનિયાના સંસર્ગમાં રહીને પણ।
એટલે કે નિષ્કામ ભાવે કર્મ કરે, કર્મફળની આશા ન રાખે અને સાથે સાથે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય તો ડેફિનેટલી પણ સુખપૂર્વક અને શાંતિપૂર્વક જીવી શકે છે. પણ જે આ યજ્ઞચક્રનું પાલન નથી કરતા એના માટે ભગવાન કહે છે કે નક્કી પાપ જ ખાય છે. અને પછી આગળ એ પણ કહે છે કે નક્કી ચોર જ ગણાય છે. અને 16મા શ્લોકમાં આપણને ભગવાન એમ કહે છે કે ભાઈ પોતાનું જે મનુષ્ય જીવન એને મળેલું છે એ સંપૂર્ણ રીતે નિરર્થક રીતે પોતે જીવી રહ્યો છે અને વ્યતીત કરી રહ્યો છે. એટલે કે એના ગેરમાર્ગ એટલે કે ખોટો એનો કોઈ દુરુપયોગ પણ કરી રહ્યો છે પોતાના મનુષ્ય જીવનનો, જે આપણને બહુ દુર્લભ રીતે અથવા તો બહુ આપણે કહીએ કે ક્યારેક એવા કોઈ પુણ્ય કર્મ કર્યા હશે તો જેથી કરીને આપણને મનુષ્ય જીવન મળે છે. કારણ કે આ મનુષ્ય જીવનમાં જ આપણે આ બધું જ્ઞાન પ્રાપ્ત કરીને આપણે પોતાની આત્માનો ઉદ્ધાર કરી શકીએ અથવા તો એને ભગવાનના ધામ સુધી પહોંચાડી શકીએ. પણ જેમાં પણ આપણે આનો ઉપયોગ ન કરીએ તો મનુષ્ય જીવન આપણું બેકાર ગયેલું કહેવાય. તો હવે આ રીતે 16મા શ્લોકમાં જ્યારે ભગવાને બતાવ્યું કે ભાઈ આપણે બેકાર જીવન જીવીએ છીએ, જ્યારે આપણે ભગવાનનું આ જે યજ્ઞચક્ર બતાવેલું છે એનું પાલન નથી કરતા, તો પછી હવે આપણે 17 થી લઈને આપણે બાકીના 43 શ્લોક એટલે 27 શ્લોક કવર કરશું. અને 17મા શ્લોકમાં ભગવાન આપણને સૌથી પહેલા કહે છે કે પરંતુ શું કામે કહે છે? કારણ કે 16મા શ્લોકમાં તરત ભગવાને આપણને શું બતાવ્યું હતું કે જે મનુષ્ય આ યજ્ઞ જીવનનું પાલન નથી કરતો એ પોતાનું જીવન જે છે મનુષ્ય જીવન તરીકે નિરર્થક જીવન જીવી રહ્યો છે. તો હવે બધા તો એવા હોતા નથી. આપણા બધા અત્યારે જે બધામાં જોડાયેલા છે લેવલ 1 કમ્પ્લીટ કરીને આવેલા છે અને ઘણા વખતથી લેવલ 1 બી રિપીટ કરતા હશો અને હજી કરતા રહેશું. લેવલ 2 માં આપણે અત્યારે આગળ વધી રહ્યા છીએ. લેવલ 2 માં પણ અત્યારે ઘણા બધા રિપીટર તરીકે જોડાયેલા છે. ઇવન ઘણા રિપીટર જે છે તો ઘણા હોઈ શકે લેવલ 3, લેવલ 4, લેવલ 5 સુધી પહોંચેલા છે. જેમ કે ગઈકાલે આપણને રમેશ પ્રભુજીએ બતાવ્યું હતું ને કે આ રીતે સરસ મજાની યાત્રામાં જોડાઈ ગયા અને ક્યારે અત્યારે લેવલ 5 માં પોતે આગળ વધી રહ્યા છે એને સમયનો ખબર જ ન પડી શકી. એટલે કે ડેફિનેટલી બધા વ્યક્તિ તો એવા નથી હોતા કે બધા રીતે પોતાનું આવી નિરર્થક જીવન જીવે છે. એટલા માટે હવે 17મા શ્લોકમાં ભગવાન કહે છે કે પરંતુ જે મનુષ્ય આત્મામાં જ આનંદ પામે છે તથા જેનું જીવન આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય છે, એટલે કે ઓલરેડી આત્મ સાક્ષાત્કાર લેવલ સુધી પહોંચેલા છે અથવા તો આત્મ સાક્ષાત્કાર થઈ ગયેલા છે અને જે પોતાની અંદર જ સંપૂર્ણપણે સંતુષ્ટ રહે છે, તેને માટે કશું કર્તવ્ય રહેતું નથી. હવે આમાં જે પહેલો પાર્ટ છે ને એને આપણે સરસ રીતે સમજી લઈએ. કારણ કે આમાં ભગવાન આપણને જો 3 ચીજ બતાવે છે. આ રીતે આપણે આત્મજ્ઞાન કેળવી લઈએ, આત્મ સંયમી થઈ જઈએ, એટલે કે પૂરેપૂરી આપણી ઇન્દ્રિયો પર આપણે કાબુ મેળવેલો હોય અને આત્મ સંયમી આપણે થઈને પછી આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો ડેફિનેટલી ફળ સ્વરૂપે આપણને શું આત્મ સાક્ષાત્કાર લેવલ સુધી પણ આપણે પહોંચી જઈએ. અને જો એ આત્મ સાક્ષાત્કાર લેવલ સુધી જો આપણે પહોંચેલા હોય તો ત્યારે મનુષ્યની સ્થિતિ કેવી હોય છે પહેલા તો ભગવાન એ વર્ણવે છે કે આત્મામાં જ આનંદ પામે છે. આત્મજ્ઞાન અને આત્મ સંયમી અને આત્મ સાથે જોડાયેલો હોય એટલે એક જાતને એને ભગવાન મળી ગયા છે અને આનાથી વધારે એને શું જોવે, એટલે કે એની સાથે જે આનંદ માણે છે એટલે કે બીજી કોઈ વસ્તુમાં ભૌતિક વસ્તુમાં એને કોઈ ચીજનો કોઈ આનંદ દેખાતો નથી. સંપૂર્ણ રીતે પોતાના વિષય શક્તિથી પોતે દૂર થયેલો છે અથવા પોતાની જાતને અલિપ્ત કરેલું છે. બીજી ચીજ શું કે છે કે તેનું જીવન આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય છે, એટલે કે સંપૂર્ણ રીતે ભગવાન સાથે જોડાયેલો હોય છે. દરેકે દરેક ચીજમાં ભગવાનની અનુભૂતિ સમજી શકે છે. દરેકે દરેક ચીજમાં ભગવાનની હાજરી છે એ સમજી શકે છે. દરેકે દરેક ચીજમાં સમજી શકે છે કે આ બધી પાછળનું કારણ પણ ભગવાન છે. એટલે કે આને જ આપણે કહી શકીએ કે આત્મ સાક્ષાત્કાર યુક્ત છે. આપણે કોઈ ચીજમાં આપણે સ્વામીનો માનીએ, ભોગતાનો માનીએ, કર્તાનો માનીએ, બધાની પાછળ કર્તા તરીકે ભગવાન જ રહેલા છે અને ભગવાન પરમ ભોગતા છે બધાના અને ભગવાન જ બધાના સ્વામી છે. આપણે નિમિત્ત માત્ર છીએ અને એમના માર્ગદર્શન હેઠળ આપણે આ બધા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. તો આ થઈ ગયું આપણે આત્મ સાક્ષાત્કાર યુક્ત. અને આવી જ રીતે પોતાની અંદર જ પૂર્ણપણે સંતુષ્ટ રહે છે. પોતાની અંદર જ પૂર્ણપણે એટલે કે શું, ભૌતિક દુનિયાથી છે ને પૂરેપૂરો અળગો થઈ ગયો છે આપણે કહી શકીએ. સંપૂર્ણ રીતે પોતાની ઇન્દ્રિયો અને ઇન્દ્રિય વિષય ઉપર એને આ રીતે કાબુ મેળવેલો છે. એટલે કે કાબુ મેળવવાનો મતલબ એ છે કે બધાની પોતાની ઇન્દ્રિયો અને ઇન્દ્રિય વિષયો જે છે એને ભગવાન સાથે જોડી દીધી છે. કારણ કે સંપૂર્ણ રીતે કાબુ મેળવો, જેમ આપણે ગઈકાલે જાણ્યું હતું કે ભાઈ સાગરમાંથી મોજા તો ઉઠવાના જ છે, આપણા મનમાં પણ ઈચ્છાઓ તો ઉદ્ભવવાની જ છે, પણ એ બધી ઈચ્છાઓને આપણે ડાયરેક્શન ચેન્જ કરી નાખ્યું, બધાને સારી જગ્યાએ વાળી દીધા, એટલે કે કૃષ્ણ ભગવાનના આપણે વાળી દીધા. આવી રીતે કે છે કે અંદર જ સંપૂર્ણપણે સંતુષ્ટ રહે છે. કારણ કે બાકી બધી ચીજમાં હવે ઇન્ટરેસ્ટ નથી રહ્યો. તો આ 3 ચીજ જે અવસ્થા બતાવે છે ભગવાન, એ કયા મનુષ્યોની અવસ્થા બતાવે છે કે જે આવી રીતે યજ્ઞ ચક્રનું પાલન કરીને નિષ્કામ ભાવે કર્મ કરે છે અને સાથે સાથે ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે. એ માણસની આવ્યા
દશા છે અથવા તો એ માણસની આવી સ્થિતિ છે એ પેલા ભગવાન અહીંયા બતાવે છે. હવે આગળ બીજો એક પાર્ટ છે આપણે એ પણ બહુ મહત્વનો પાર્ટ છે. તો એના માટે ભગવાન શું કહે છે કે તેના માટે કશું કર્તવ્ય રહેતું જ નથી. કારણ કે આમ જુઓ તો એને ભૌતિક દુનિયામાં કોઈ વિષયો કે ચીજમાં એને કોઈ રસ જ નથી રહ્યો, તો પછી હવે એના માટે કર્તવ્ય શું એ? એટલે કે એઝ અ મેટર ઓફ ડ્યુટી એને શું કરવાનું રહે? કાંઈ કરવાનું ન રહે ને. તો આ જ રીતે ભગવાન એ સ્પષ્ટ કરે છે કે જે મનુષ્ય આવી સ્થિતિએ પહોંચેલો હોય છે એના માટે કર્તવ્ય એટલે કે નિયત કર્તવ્ય કર્મ કરવાનું કોઈ જરૂર છે નહીં. કારણ કે ભગવાને આપણને આગલા પાઠમાં બધું આપણે ગઈકાલે શું સમજ્યા? મનુષ્ય પોતાનું નિયત કર્તવ્ય કર્મ કરવું જોઈએ. હવે આવું દ્રષ્ટિ એટલે કે આવી સ્થિતિ ઉપર જે માણસ પહોંચી ગયો હોય એના માટે નિયત કર્તવ્ય કરવાનું કોઈ રહેતું જ નથી. તો એ લોકો શું કર્મ નથી કરતા? તો ના, એ લોકો પણ કર્મ કરે છે. તો એ જ હવે ભગવાન બતાવે છે કે ભલે એના માટે કંઈ કર્તવ્ય કરવાનું રહેતું નથી. પેલા આ ચીજ આપણે સ્પષ્ટપણે સમજી લેવી જોઈએ કે કેવી અવસ્થામાં એ મનુષ્યની સ્થિતિ હોય છે કે એ અવસ્થામાં પહોંચીને પછી એને આવી રીતે કોઈ કર્તવ્ય કર્મ કરવાના રહેતા નથી. તેમ છતાં પણ એ શું કરે છે? તો એ પછી ભગવાન આપણને આગળ વર્ણવે છે 18મા શ્લોકમાં, આત્મ સાક્ષાત્કાર પામેલા મનુષ્યને નિયત કર્મો કરવાની ન તો જરૂર છે અને ન તો આવું કર્મ ન કરવાનું કોઈ કારણ હોય છે. એટલે કે જો જે પ્રમાણે ભગવાને 3 સ્થિતિ વર્ણવી, આત્મ સાક્ષાત્કાર યુક્ત, આત્મામાં જ આનંદ માણે છે, આત્મા સાથે સંતુષ્ટ રહેલો છે, એને ભગવાન કહે છે કે ઓલરેડી એના આત્મ સાક્ષાત્કાર થઈ ગયો છે. એ ભગવાન સાથે જોડાઈ ગયો છે. ખાલી ભૌતિક રીતે એનું શરીર જે છે આ ભૌતિક દુનિયામાં રહેલું છે, બાકી ઓલરેડી એને ભગવાનને પામી લીધેલા છે. આ રીતે ભગવાન બતાવે છે એ મનુષ્યની સ્થિતિ અથવા એને શું ફળ મળે છે એ બતાવ્યું. હવે એના માટે ભગવાન કહે છે કે ભાઈ શું એ નિયત કર્તવ્ય કર્મ નથી કરતો? તો કે ડેફિનેટલી એને કોઈ કરવાની જરૂર રહેતી નથી. પણ સાથે સાથે ન કરવાનું પણ તો કોઈ કારણ નથી ને. એટલા માટે કહે છે કે વળી અન્ય જીવાત્મા પર નિર્ભર રહેવાની પણ તેને જરૂર હોતી નથી. હવે આ ચીજ પણ ભગવાન બહુ મહત્વની અહીંયા બતાવે છે. અન્ય જીવાત્મા ઉપર આપણે હંમેશા શું કામે નિર્ભર રહેલા હોય? તમે કહો મને, કોણ કહેશે મને? આ તો એકદમ બહુ જનરલ નોલેજ સવાલ છે આપણને. આપણે હરે બીજા આત્મા ઉપર શું કામ? જે બોલો કે ત્યાં પ્રભુજી. હા પ્રભુજી, એટલે કે મીન્સ આપણે ભક્ત બની ગયા, આ લેવલ પર આવી ગયા તો પોતાની જીવનની જરૂરિયાત છે શરીર ચલાવવા માટે પોતે એટલું કામ તો કરવું જ જોઈએ એમ. એટલે એ પ્રમાણે આપણે અન્ય જીવાત્મા પર નિર્ભર રહેવાની જરૂર. ના ના, ક્લિયર નથી. ઓકે, ચાલો બીજો કોઈ જવાબ આપણી પાસે? આપણે કોઈના ઉપર નિર્ભર શું કામે રહીએ છીએ? એટલે પ્રભુજી ટોટલ ભગવાન પર જ આપણે મીન્સ રાખીએ, ટોટલ આધાર, એવું પણ હોય શકે. હા બરાબર, થોડો ઘણો એ આન્સર કનેક્ટ થાય છે. પણ એક સીધો સાદો જવાબ છે આપણે કે એક વ્યક્તિ બીજા વ્યક્તિ ઉપર અથવા તો એક જીવાત્મા બીજા જીવાત્મા ઉપર નિર્ભર શું કામ હોય છે અથવા તો ડિપેન્ડન્ટ શું કામ હોય છે? તમે મને કહો. એ પોતાની પ્રભુજી જરૂરિયાત મેળવવા ગુણોને માટે. પ્રમાણે એની સાથે જોડાયેલો હોય એટલા માટે, પ્રકૃતિના ગુણો પ્રમાણે એને એટ્રેક્શન હોય ને એટલે. ઓકે, બરાબર. બીજા કોને શું એડ કરવું છે? હરે કૃષ્ણ. પોતાની જીવનની કૃષ્ણ કુમાર જરૂરિયાત પ્રભુજી. મેળવવા માટે થઈને બીજાના પર નિર્ભર રહે. ઓકે, જીવન જરૂરિયાતો માટે. બીજા કોઈ જવાબ આપણી પાસે? ઓકે, તો જો ડેફિનેટલી આ બહુ કોમન પ્રશ્ન છે. આપણે આધ્યાત્મિકતાને થોડી બાજુએ મૂકી દઈએ. માની લો આપણું બધી આપણી પાસે બધું કોઈ જ્ઞાન છે નહીં આપણે, તો એક માણસ બીજા માણસ ઉપર શું કામે નિર્ભર હોય, ડિપેન્ડન્ટ હોય? તો કે જો 3 કારણ હોઈ શકે. કાં તો શું એ માણસને એની સાથે એનો કોઈ સ્વાર્થ રહેલો હોય, મતલબ રહેલો હોય, અથવા તો એ માણસના એના પ્રત્યે એને કોઈ લાગણી હોય, પ્રેમ હોય, અથવા તો ત્રીજું કારણ શું હોય? ભલે સ્વાર્થ ન હોય, મતલબ લાગણી ન હોય, પણ એ માણસ એનું કંઈક કામ કરી દેતો હોય, અથવા તો એવી રીતે એને કામમાં મદદ કરતો હોય. આ 3 રીતે આપણે કોઈ પણ માણસ ઉપર આપણે નિર્ભર હોઈએ. આપણે માની લો આપણો એ ઘરમાં નોકર છે. આપણે હવે નોકર સાથે આપણો કોઈ સ્વાર્થ નથી, પણ આપણો શું કામ કરી દે છે ને આપણને, એ આપણને બહુ જરૂરી છે. તમે આ ઇનડાયરેક્ટલી એને કહી શકો આપણે સ્વાર્થ છે, પણ શું છે એના ઘણા બધા પર્યાય અવેલેબલ હોય છે. તમારે આજે છોડીને જાય તો તમે બીજો રાખી લો, બીજો જાય તો ત્રીજો રાખી લો, પણ તમને કોઈક ને કોઈક એક નોકરની જરૂરત છે. એટલે કે તમારું કામ કરવા માટે તમારે કોઈકની જરૂરત છે, એટલા માટે તમે એની સાથે જોડાયેલો છો, તમે એના ઉપર નિર્ભર છો. બીજું શું હોય? તમને એ મનુષ્ય પ્રત્યે અથવા એ જીવાત્મા પ્રત્યે કંઈક ને કંઈક પ્રેમ અને લાગણીનો સંબંધ હોય. જેમ કે આપણે બધા સંબંધોથી જોડાયેલા છે, પતિ પત્ની, બાળકો, માતા પિતા, ભાઈ બહેન.
આ રીતે એક આપણે કહી શકીએ કે નેચરલ લવ અથવા નેચરલ આપણને એફેક્શન હોય એ વ્યક્તિ સાથે, અને એ રીતે લાગણીથી આપણે જોડાયેલા હોઈએ. આપણે કહીએ ને કે ભાઈ ખૂનની સગાઈ છે, લોહીની સગાઈ છે, કુટુંબ છે, પરિવાર છે, તો આ રીતે આપણે એના ઉપર નિર્ભર હોઈએ. અને ત્રીજું શું છે, આપણને કોઈ સ્વાર્થ હોય. જેમ કે માની લો આપણે કોઈ જગ્યાએ નોકરી કરીએ છીએ, હવે ત્યાંથી શું આપણને પૈસા મળતા હોય, આપણે આજીવિકા ચાલતી હોય, બધું ચાલતું હોય. હવે આપણા જેમ કે ધંધો કરતા હોય તો આપણા કસ્ટમર હોય, તો આપણા બધા કસ્ટમર છે, આપણો જે એમ્પ્લોયર છે અથવા જે આપણો માલિક છે, એની સાથે આપણું સંપૂર્ણ રીતે સ્વાર્થના રીતે આપણે જોડાયેલા હોય. કારણ કે એ જો નહીં રહે તો પછી મારું બધું શું થશે, કેવી રીતે ચાલશે. એટલે કે કોઈ પણ વ્યક્તિ માટે આપણે આ 3 ચીજ માટે જવાબદાર હોઈએ, પણ અથવા તો નિર્ભર હોઈએ. પણ હવે માની લો જે વ્યક્તિને આત્મ સાક્ષાત્કાર થઈ ગયેલો છે, જે ભગવાન અહીંયા વર્ણવે છે, એટલે કે એ સ્થિતિએ પહોંચી ગયો છે, તો પછી એને શું છે, આ 3માંથી કોઈની જરૂર ન પડે. પહેલા તો શું, આપણે લાગણી લઈએ, તો એ સમજી જાય કે ભાઈ મારો સાચો પ્રેમ સંબંધ કોની સાથે છે, તો કે ભગવાન સાથે છે. બાકી જે બધા ભૌતિક દુનિયાના જે સંબંધો છે, ભલે નજીકના સંબંધો હોય, બધા શું છે, ટેમ્પરરી સંબંધ છે, પોતે જાણી ગયો છે. એટલે કે લાગણી અને પ્રેમથી કોઈ માણસ પ્રત્યે પોતે નિર્ભર ન હોય. પછી બીજું આપણે લઈએ કે ભાઈ આપણે શું છે કે ભાઈ એને સ્વાર્થ હોય છે. તો એ સ્વાર્થના સંદર્ભમાં એ સમજી જાય છે કે ભાઈ જો આ ભૌતિક દુનિયાની ચીજ વસ્તુ જરૂરિયાતોમાં જેને કઈ વધારે રસ રહેતો નથી, એને તો ભગવાન મળી ગયા, હવે ભગવાનથી સર્વોચ્ચ બીજું કઈ છે નહીં. તો એ શું વિચારે કે ભાઈ માની લો આ મારું શરીર રહેશે કે નહીં રહેશે, આ બધો જે મારી નોકરી રહેશે કે નહીં રહેશે, શું મને ફરક પડે છે. ભગવાન છે મારી સાથે, એને જેમ રાખવું હશે મને એમ રાખશે. એને બધી મને સુખ સગવડ બધી આપવી હશે તો કદાચ મને નોકરીમાં બઢોતરી અપાવશે, નહીં આપવી હશે, મારી પાસે જે છે કઈ ભક્તિ માર્ગમાં મને માની લો કોઈ અવરોધરૂપ થતું હશે તો એ મારી પાસેથી લઈ પણ લેશે. એટલે કે આવો એને સ્વાર્થનો ભાવ પોતે હટી જાય સંપૂર્ણ રીતે, અને ભગવાન સાથે સાચો પ્રેમ તરીકે જોડાઈ જાય. હવે ત્રીજું જે છે આપણે કામ. હવે જે માણસને આવી રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો હોય, તમે જો એના માટે જે બાકી બધી જે ચીજો હોય ને બધી બહુ ગૌણ થઈ જાય. એને આવી રીતે કોઈની જરૂરત ન પડે કે આવીને મારું કામ કરી જાય, કે મને આવી રીતે મદદ કરી જાય, મને આમ કરે તેમ કરે. એ તો શું માણસ સંપૂર્ણ રીતે હંમેશા ભગવાન સાથે જોડાયેલો અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલો હોય. કારણ કે એની જરૂરિયાત બહુ ઓછી હોય. એને જરૂર ન હોય કે ભાઈ મારા માટે કોઈ આવીને ખાવાનું બનાવે, મારે આ જરૂર નથી, ઓલું જરૂર નથી. તો આવી બધી બીજા માણસો પર ડિપેન્ડન્સી કાર્ય માટે પણ એની બહુ ઓછી થઈ જાય. તો આ રીતે ભગવાન આપણને સમજાવે છે કે જીવાત્મા અન્ય જીવાત્મા પર નિર્ભર રહેવાની તેને જરૂર હોતી નથી. આપણે બધાને અત્યારે બહુ જરૂરી છે, આપણે બધાની અત્યારે નેસેસિટી બની ગઈ છે. નોકર નહીં આવે તો નહીં ચાલે, મને ઓફિસમાં બધા કર્મચારીઓ નહીં આવે તો મારું કામ આગળ નહીં વધે, મારી નોકરી નહીં ટકેલી રહે તો મારી આજીવિકા કેવી રીતે ચાલશે, મારા પરિવારજનો સાથે મારે આ બધા મારા સંબંધો છે. એટલે કે આપણી આ બધી જરૂરિયાતો બની ગયેલી છે. પણ જ્યારે આપણે આવી રીતે ભગવાન સાથે જોડાઈ જઈએ, આવી રીતે આત્મ સાક્ષાત્કાર પામેલાની સ્થિતિ સુધી પહોંચી જઈએ, તો આ બધી ચીજોની આપણને જરૂરિયાત રહેતી નથી. એટલા માટે ભગવાન કહે છે કે જીવાત્મા પર નિર્ભર રહેવાની તેને કોઈ જાતની જરૂર રહેતી નથી. હવે તમે કહો અહીંયા જેમ અહીંયા ભગવાને કીધું ને કે ન કાર્યો કરવાની જરૂરત રહે છે અને ન કર્મ કરવાનું કોઈ કારણ છે, તેમ છતાં પણ એ લોકો કર્મમાં પ્રવૃત્ત થાય છે. એ ભગવાન પછી હવે આપણને આગળના શ્લોકમાં બતાવે છે. તો કહે છે કે તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. એટલે કે આત્મ સાક્ષાત્કાર લેવલ સુધી જો આપણે પહોંચવું હોય તો એના માટે પણ આપણે કર્મ કરવું જરૂરી છે. કર્મ કરવા માટે આપણે બાધ્ય થયેલા છીએ, પણ ફક્ત ને ફક્ત આપણે કેવા ભાવનાથી આપણે કર્મ કરવાનું છે, તો કે એમાં આસક્તિ વગર, અથવા તો એમાં કોઈ પણ ફળની આસક્તિ રાખીને આપણે અનાસક્ત થઈને એ કર્મ કરવામાં આપણે આગળ વધવાનું છે. અને જો આવી રીતે કર્મ કરવામાં આપણે આગળ વધશું અને સાથે ભગવાનની ભક્તિ આપણે એડ કરશું, તો ભગવાન અહીંયા આપણને ફળ સ્વરૂપે કહે છે કે પરમેશ્વરની પ્રાપ્તિ થશે. એટલે કે ટૂંકમાં આપણે આત્મ સાક્ષાત્કારના લેવલ સુધી આપણે પહોંચી શકશું. અને એ લેવલ સુધી પહોંચ્યા પછી પણ આપણે કર્મ તો કરવું જ પડીએ છીએ, પણ ત્યારે પણ આપણો કર્મ કરવાનો દ્રષ્ટિકોણ જે છે એ ચેન્જ થઈ જાય છે. અને કેવો દ્રષ્ટિકોણ થઈ જાય છે એ પછી ભગવાન આપણને આગલા શ્લોકમાં કહે છે, દાખલાઓ આપીને બતાવે છે કે જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. હવે જનક રાજા જે આપણે સીતા મૈયાના ફાધર એટલે કે એમના પિતાશ્રી, હવે જયારે સીતા મૈયા એટલે કે લક્ષ્મીજીનું સાક્ષાત સ્વરૂપ છે, જો એ જ એમની પુત્રી હોય અને એમના પતિ એટલે કે જનક રાજાના જમાઈ ભગવાન શ્રી રામ એ પણ પૂર્ણ પુરુષોત્તમના અવતાર છે,
તો આવી રીતે લક્ષ્મી સાક્ષાત લક્ષ્મી અને પૂર્ણ પુરુષોત્તમ અવતાર જો એમની સાથે હોય તેમણે કર્મ કરવાની શી જરૂર. તેમ છતાં પણ ભગવાન એનો દાખલો આપીને બતાવે છે કે જનક જેવા રાજાઓએ પણ પોતાના નિયત કર્તવ્ય કરેલા હતા. તમે જો ભગવદ્ ગીતામાં ભગવાન છે ને બધી ઘણી બધી ચીજો આપણને અલગ અલગ ચીજની સાથે કમ્પેરિઝન આપીને અથવા તો અલગ અલગ દાખલા આપીને સમજાવે છે. જેમ ગઈકાલે પણ મેં તમને કીધું હતું ને, ફરીથી આપણે 3 દાખલા યાદ કરવાના છે. કોને યાદ છે 3 દાખલા? આપણે સરસ રીતે જો આપણા જીવનનું આચરણ કરવું હોય તો, જે બીજા અધ્યાયમાં બતાવ્યા ભગવાને આપણને, કોણ કહેશે? સાગર, સાગર, પછી સૌથી પહેલો પોઈન્ટ યાદ કરો, જેનાથી બાકી બધું યાદ આવી જશે તમને. નદી કાચબું. હા, નદી અને કાચબું. નદી અને કાચબો, બરોબર, સરસ. આ 3ને યાદ રાખીએ અને એના પ્રમાણે જો આપણે આપણું જીવનનું આચરણ કરીએ તો ડેફિનેટલી આપણા જીવનનો પણ આપણે ઉદ્ધાર કરી શકીએ છીએ. અને પછી ભગવાન આપણને બીજા 3 એક્ઝામ્પલ પણ આપે છે કે જેને જો આપણે એવી રીતે પાલન ન કરીએ તો આપણે આપણા મનુષ્ય જીવનને નષ્ટ કરી નાખ્યું. કોણ કહેશે હવે એ 3 એક્ઝામ્પલ ક્યાં કે છે? સાગર, યાદ કરો, સાગરમાં શું હોય? હરે કૃષ્ણ. શ્રી માતાજી, હરે કૃષ્ણ. સમુદ્રમાં નદીઓ પડે છે છતાં પણ સમુદ્રનું પાણી છલકાતું નથી. હા, એ તો સારી રીતે આપણા જીવન આચરણ કરવું હોય તો, પણ માની લો આપણા જીવનને આપણે નષ્ટ કરવું હોય તો શેનો એક્ઝામ્પલ આપે છે ભગવાન? અને પાણીની નૌકા છે પ્રબળ નૌકા પવન દ્વારા ખેંચાઈ જાય. ખેંચાઈ જાય છે, બરાબર. એટલે કે નૌકાનો એક્ઝામ્પલ આપે છે આપણને. તો આ રીતે હા, આપણે એવું આ બધી પણ મન કેન્દ્રિત તો તે મનુષ્યની બુદ્ધિ નાખી લે છે. સરસ માતાજી. ઓકે, તો અહીંયા આપણે જો શું કહે છે શશી માતાજી? 67 હા, 67 બરાબર, સરસ. તો ડેફિનેટલી અહીંયા પણ જો ભગવદ્ ગીતામાં ભગવાને બધી સરસ મજાની અલગ અલગ કમ્પેરિઝન, અલગ અલગ દાખલાઓ આપીને બતાવ્યા છે. તો અહીંયા પણ જનક રાજાનો એક્ઝામ્પલ આપીને કહે છે એમણે પણ પોતાના નિયત કર્તવ્ય કર્મો કર્યા હતા અને સિદ્ધિ પ્રાપ્ત કરી. સિદ્ધિ પ્રાપ્ત કરવાનો મતલબ શું? ભગવાને પ્રાપ્ત કર્યા, મનુષ્ય જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કર્યું. માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. એટલે કે આવી રીતે ભગવાન અર્જુનને બતાવે છે કે ભાઈ ભલે તું એવી ગમે તે અવસ્થામાં પહોંચી જા, પણ તારા નિયત કર્તવ્ય કર્મ તો તારે આજીવન કરવું જ પડશે. અને એ પણ તારે એને અત્યારે પણ જે મહાભારતના યુદ્ધમાં હતું ત્યારે પણ એને કહે છે કે તારે તારું ક્ષત્રિય તરીકે તારું કર્તવ્ય કર્મ તો કરવું જ પડશે. હવે ભગવાનમાં આવી રીતે હરે કૃષ્ણ. જી માતાજી. પ્રભુપાદ પણ આવી શકે ને એમાં? હા, એનો પણ આપણે એક્ઝામ્પલ લેશું આગળ. ઓકે, તો હવે પછી આ રીતે જે મનુષ્ય પોતાનું નિયત કર્તવ્ય કર્મ કરતા હોય છે તો એની પાછળ કરવાનો એનો ભાવાર્થ અથવા એનો મિનિંગ શું હોય છે? તો કે ભાઈ મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે. એટલે કે એવી સ્થિતિએ પહોંચ્યા પછી પણ એ લોકો કર્મમાં પ્રવૃત્ત થયેલા હોય છે. અને એના કર્મ કરવાનો પાછળનો ઉદ્દેશ શું હોય છે? તો કે ભાઈ હું આવનારી પ્રજા માટે, આવનારી જે આપણે કહી શકીએ કે જનરેશન છે એના માટે એવો દાખલો પ્રસ્થાપિત કરું કે એ લોકો આની રીતે અનુસરણ કરે. એટલે કે આવી ભાવનાથી લોકો કર્મ કરતા હોય છે. અને ઉદાહરણરૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તે એટલે કે આવી રીતે એવી અવસ્થામાં પહોંચેલા વ્યક્તિઓ પણ કર્મ કરે છે અને એવો આદર્શ પ્રસ્થાપિત કરે છે કે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. એટલે કે એની પાછળનો ઉદ્દેશ બતાવે છે કે આવી સ્થિતિમાં પહોંચ્યા પછી પણ જેના માટે કોઈ કર્તવ્ય કરવાનું જરૂરી છે નહીં અને ન કરવાનું કોઈ કારણ નથી, તેમ છતાં પણ એ લોકો કર્મમાં પ્રવૃત્ત થાય છે. શું કામે? તો કે ભાઈ આવનારી પ્રજા માટે દાખલો પ્રસ્થાપિત કરવા માટે. હવે ભગવાને જેમ જનક રાજાનો એક્ઝામ્પલ આપ્યો, હવે પોતે પોતાનો પણ એક્ઝામ્પલ આપે છે. હવે ભગવાન આપણને કહે છે 22મા શ્લોકમાં, એ પૃથાપુત્ર ત્રણેય લોકમાં એટલે કે ઉચ્ચતર લોક, આ મૃત્યુ લોક અને નીચે પાતાળ લોક, બધા લોકો 14 લોકમાં મળીને કહે છે કે મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. ડેફિનેટલી ભગવાન પાસે બધું ઐશ્વર્ય છે, ભગવાન પાસે તો કોઈ કર્મ નિયત કરવાનું છે જ નહીં. એટલે કે આધારિત નથી, કારણ કે ભગવાન ત્રિગુણીમાંથી બંધાયેલા પણ નથી. એના ગુણો અને સ્વભાવ પ્રમાણે પણ એને કોઈ નિયત કર્મ કરવાનું નથી. તેમ છતાં પણ કહે છે મને કોઈ વસ્તુનો અભાવ નથી કે નથી મારે કશું મેળવવાની જરૂરિયાત. ભગવાન પાસે બધું ઐશ્વર્ય છે, ભગવાન ગુણોથી બંધાયેલા નથી અને ભગવાન પાસે કોઈ ચીજનો અભાવ બી નથી, તો પછી એને શું કામે કર્મ કરવાનું? એટલા માટે કહે છે તેમ છતાં હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું.
આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પણ જ્યારે મનુષ્ય જીવન તરીકે ધારણ કરીને અવતરી થયા હતા ત્યારે બાળપણથી લઈને એમણે જ્યારે પોતાનો દેહ ત્યાગ કર્યો ત્યાં સુધી દરેકે દરેક વયમાં એણે પોતે સંપૂર્ણ રીતે કાર્યરત રહ્યા હતા. બાળપણ તરીકે નાના તરીકે એણે પોતાના પિતાનો પણ આદેશ માનેલો હતો. પછી આપણે એને ગોપીઓને પણ પજવી હતી, એના ગોપ બાળો સાથે રમતા બી હતા, જે આ બધા નાના બાળકનો નેચર હોય. હવે પછી જ્યારે મોટા થાય છે ત્યારે પોતે પણ પોતાનો સંસાર માંડે છે, એમના પણ પુત્રો પુત્રી થાય છે, એમનું પણ સારી રીતે બધાનું પાલન કરે છે. પોતાની દરેકે દરેક રાણી માટે 16,108 રાણી માટે બધા માટે અલગ અલગ મહેલ હતા અને બધા માટે પણ પોતે અલગ અલગ રીતે વિસ્તૃત થાય છે. પછી આપણે જોઈએ તો વર્ણાશ્રમના હિસાબે પણ ભગવાને બધા વર્ણોના પ્રમાણે કામ કરેલા છે. બ્રાહ્મણ તરીકે આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન પણ આપેલું છે. ક્ષત્રિય તરીકે બધા અસુરોનો પણ વધ કરેલો છે, જેમનો પ્રાગટ્યનો માત્ર ઉદ્દેશ પણ હતો, આપણે કહી શકીએ 3 ઉદ્દેશમાંનો એક. પછી આપણે શુદ્ર તરીકે એને આપણે કહી શકીએ કે બધાના પાતળ પણ ઉપાડ્યા છે અને બધાના ચરણ પણ ધોયેલા છે. જ્યારે યુધિષ્ઠિર મહારાજે યજ્ઞ કરેલો હતો ત્યારે એમને આ ડ્યુટી આપવામાં આવેલી હતી કે એને પોતે આ ડ્યુટી સ્વીકારેલી હતી કે જેટલા મોટા મોટા અતિથિ ભાવો આવશે, ઋષિ મુનિઓ આવશે, બધાના પોતે ચરણ ધોશે અને બધાના પાતળ પણ પોતે ઉપાડે છે. આ રીતે આપણે જોઈ શકીએ કે વય પ્રમાણે પણ એને બધા અલગ અલગ કાર્યો કરેલા છે અને વર્ણાશ્રમ પ્રમાણે પણ એને બધા કાર્યો કરેલા છે. કોઈ ચીજમાં એવું નથી કે ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્ય જીવન અવતરિત થઈને એક ચીજ કરી અને બીજી ચીજ ન કરી હોય. આપણે બધા કાર્યમાં પોતે કાર્યરત રહેલા છે. હવે પછી ભગવાન કહે છે કે જો પોતે પણ આવી રીતે કાર્યરત ન કરે તો શું થશે? જો હું નિયત કર્તવ્ય કર્મો સાવધાનીપૂર્વક ન કરું તો હે પાર્થ, બધા મનુષ્યો જરૂર મારા માર્ગનું અનુસરણ કરશે. એટલે કે ડેફિનેટલી ભગવાને જેમ આપણને આગળના શ્લોકમાં બતાવ્યું ને, એ લોકો મનુષ્ય જેને આત્મ સાક્ષાત્કાર પામેલો હોય છે એના કાર્ય કરવાની પ્રણાલિકા અથવા શું કામ હોય છે, એની પાછળનો હેતુ શું હોય છે કે ભાઈ આવનારી પ્રજા માટે એ લોકો એવો દાખલો પ્રસ્થાપિત કરે કે જેથી કરીને લોકો એનું અનુસરણ કરે. તો એ ચીજ ભગવાન પોતે પણ કહે છે કે જો અહીંયા પોતે બોલે ભગવાન તરીકે પણ અવતરિત થયા હતા, તેમ છતાં પણ એ બધા કાર્યો સાવધાનીપૂર્વક કરેલા હતા. એટલે કે આપણે પણ આપણા કાર્યમાં સંપૂર્ણ રીતે સાવધાની બી જાળવવી જોઈએ અને આળસ પણ ન કરવી જોઈએ. એ પણ ભગવાન આપણને આગલા એક શ્લોકમાં બતાવશે. એટલા માટે કહે છે કે ભાઈ આવી રીતે મેં જે પ્રમાણે બધા કાર્યો કર્યા અને એ પ્રમાણે પછી આવનારી પ્રજા જે છે બધું એનું અનુસરણ કરશે, પણ જો એવી રીતે ન કરવું તો એ લોકો અવળે માર્ગે દોરાશે. એના સંદર્ભમાં પછી ભગવાન આપણને કેવી રીતે અવળે માર્ગે દોરાશે તો એ પણ આપણને કહે છે, જો હું નિયત કર્તવ્ય કર્મ ન કરું તો બધા લોકનો વિનાશ થશે. બધા લોકોનો નહીં, બધા લોકનો, એટલે કે 14 લોકનો વિનાશ થઈ જશે. બોલો, એમ કહે છે ભગવાન આપણને અહીંયા. ત્યારે હું અવાંછિત અથવા તો જન સમુદાય વણશંકર પ્રજા ઉત્પન્ન કરવાનું કારણ બનું અને એ રીતે સર્વ જીવોની શાંતિ નષ્ટ કરનારો બનું. એટલે કે અણવાંછિત પ્રજા ક્યારે ઉત્પન્ન થાય? જ્યારે મનુષ્ય પોતાનું નિયત કર્તવ્ય કર્મથી વિચલિત થાય અથવા તો પદ ભ્રષ્ટ થાય ત્યારે અણવાંછિત પ્રજા ઉત્પન્ન થાય, નહીં કે કુટુંબ પરંપરાઓ નષ્ટ થઈને અણવાંછિત પ્રજા ઉત્પન્ન થાય. કારણ કે અર્જુનનો પહેલા અધ્યાયમાં જે કૌટુંબિક પરંપરાના સંદર્ભમાં પ્રશ્ન શું હતો કે આવી રીતે કૌટુંબિક પરંપરાઓ તૂટી જશે, સ્ત્રીઓ દૂષિત થશે, તો પછી અણવાંછિત પ્રજા ઉત્પન્ન થશે. તો એકચ્યુઅલી અણવાંછિત પ્રજાના એ રીતે ઉત્પન્ન ન થાય, પણ અણવાંછિત પ્રજા ત્યારે ઉત્પન્ન થયેલી કહેવાય અથવા એમાં વધારો કહેવાય ત્યારે મેક્સિમમ માણસો બધા પોતાનું નિયત કર્તવ્ય કર્મ જે હોય એ ન કરે અને એમાંથી પથભ્રષ્ટ થાય ત્યારે અણવાંછિત પ્રજા ઉત્પન્ન થાય. એ ભગવાને આ પહેલી ચીજ બતાવે છે. અને એવી રીતે જો અણવાંછિત પ્રજા ઉત્પન્ન થાય પણ કોઈ પોતાનું નિયત કર્મ ન કરે તો એના માટે પણ એ પોતે જવાબદાર ગણાય અને ડેફિનેટલી બધા જીવોની અથવા બધા લોકમાં પણ આપણે શાંતિ પ્રવર્તે નહીં. એટલે કે બધું અસ્તવ્યસ્ત બધું થઈ જાય, સમાજ વ્યવસ્થા ને બધું, જો કોઈ પોતાના નિયત કર્તવ્ય કર્મો ઉપર ન ચાલે તો. હવે પછી ભગવાન આપણને 25મા શ્લોકમાં કહે છે કે હે ભરતવંશી, જેવી રીતે અજ્ઞાની મનુષ્ય ફળ પ્રત્યે આસક્તિ રાખીને તેના કર્તવ્ય કર્મો કરે છે. અજ્ઞાની કોણ છે? તો કે જેને ભાઈ આ આત્મજ્ઞાન નથી અથવા તો આધ્યાત્મિક જ્ઞાન નથી અને કેવળ શું સમજે છે કે ભાઈ મનુષ્ય જીવન ભૌતિક દુનિયાના સુખ અને ઉપભોગ માટે સર્જાયેલું છે અને એવી રીતે બધી ઈચ્છાઓ કેળવીને એમાં પોતપોતાના કર્તવ્ય કર્મોમાં પોતે પ્રવૃત્ત થયેલો હોય છે અને એને જ પોતાનું કર્તવ્ય સમજીને બેસે છે કે ભાઈ જેટલું ભેગું કરું, જેટલું માણું, એ જ મારા જીવનનો ઉદ્દેશ છે. એટલે કે આટલા માટે ભગવાન કહે છે કે ભાઈ અજ્ઞાની મનુષ્ય અને ડેફિનેટલી એને કંઈક ને કંઈક આકાંક્ષા હોય છે, એટલે કે ફળ પ્રત્યેની આસક્તિ હોય છે અને એ આકાંક્ષાઓ પૂરી કરવા માટે પોતે પોતાના કર્તવ્ય કર્મો કરે છે. પણ એકચ્યુઅલી આ કર્તવ્ય કર્મોની સાચી પરિભાષા એને સમજાણી નથી અથવા તો એને ખબર નથી આવા અજ્ઞાની માણસોને. હોઈ શકે ખરાબ કાર્યોમાં પ્રવૃત્ત ન થાય, સારા જ કાર્યો કરતા હોય,
જેમ કે માની લો જેને જ્ઞાન ન હોય બધું, પોતાનો ઘર પરિવાર ને બધું માંડે અને અલગ અલગ ઈચ્છાઓ કેળવે, સારું ઘર મેળવે, ગાડી મેળવે, અલગ અલગ જગ્યાએ બધું ફરવા જાય, કામ બરાબર જ કરે છે, પોતાના પરિવાર સાથે સંકળાયેલો છે, એના જ બધા મોત્સવ પૂરા કરે છે, પોતાના બી સારા કરે છે, પોતે કરે છે, પણ આ જ શું મનુષ્ય જીવનનો ઉદ્દેશ છે? તો કે નહીં. જે ભગવાન આપણને ગઈકાલે સરસ રીતે બતાવ્યું હતું ને કે યજ્ઞ ચક્ર આપણે પાલન કરીએ તો આપણે એમાં કર્મ બંધનમાંથી બંધાતા નથી. પણ જે મનુષ્ય આવી રીતે પોતાના કર્મથી કરતો હોય છે, ઈચ્છા અને પોતાના શરીર સુખ માટે અથવા ઇન્દ્રિય તૃપ્તિ માટે, એના માટે ભગવાને શું કીધું કે એ કર્મફળથી બંધાઈ જાય છે. એટલે કે આવી રીતે અજ્ઞાન એનું હોય છે. અને તેવી રીતે વિદ્વાન જનોએ સામાન્ય લોકોને સાચા માર્ગે દોરવા માટે અનાસક્ત રહી કર્મ કરવું જોઈએ. એટલે કે ડેફિનેટલી જે પ્રમાણે આપણને શશી માતાજી કીધું ને, તો અહીંયા જ આપણે શ્રીલા પ્રભુપાદજીનું એક્ઝામ્પલ લઈએ. શ્રીલા પ્રભુપાદજીનું જીવનનું એકમાત્ર ઉદ્દેશ શું રહી ગયો હતો? જ્યારથી એમણે એમના ગુરુને મળ્યા અને એમના ગુરુએ એને આદેશ આપ્યો કે તારે કૃષ્ણ ભાવનામૃતને દેશ વિદેશમાં પ્રચાર કરવાનો છે, ત્યાર પછી એમણે સરસ રીતે પોતે પ્રવૃત્ત થયા. પોતે પણ સંસારી હતા, અમુક વર્ષો સુધી સંસારમાં રહેલા રહ્યા અને આમાં બધામાં પ્રવૃત્ત થયા. જ્યારે એમને લાગ્યું કે ભાઈ હવે મારે સંસાર ત્યાગ કરવો જોઈએ, ત્યારે એમણે 59ની વર્ષમાં ઉંમરમાં પણ એમણે આપણે કહી શકીએ કે વનપ્રસ્થ ધારણ કર્યું અને ત્યાર પછી સંપૂર્ણ રીતે આમાં પોતે પ્રવૃત્ત થયા. પણ એના પહેલા પણ જ્યાં સુધી સંસારમાં રહેલા હતા ત્યાં સુધી આ પ્રવૃત્તિમાં પોતે પ્રવૃત્ત નહોતા એવું નહોતું. આપણે ભારત દેશમાં પણ 32 વર્ષ સુધી સારા એવા પ્રયાસો કર્યા અને આવી રીતે એમણે કેટલી બધી આપણે પોતાના જીવનના 12 વર્ષમાં કેટલો બધો પ્રચાર અને પ્રસાર કરવામાં એમને સફળતા મળી. આખા 12 વર્ષમાં 14 વાર અને આખા દુનિયાનું બ્રહ્માંડનું આપણે કહી શકીએ કે પરિક્રમા કરી અને સરસ રીતે આ બધા પ્રચાર અને પ્રસાર બંનેમાં પોતે પ્રવૃત્ત થયા. હવે એમને પણ આટલી ઉંમરે આ કરવાનો શું મતલબ હતો? એમને પણ તો અનાસક્ત થઈને કૃષ્ણભાઈ ભાવનામૃત જ આગળ વધારીને કે જેની કરીને આવનારી પ્રજા એને ફોલો કરે. તો આજે આપણે પણ એને ફોલો કરીએ છીએ. આપણને બધાનો પણ આ બધાનો લાભ લઈ રહ્યા છીએ. આપણે ભગવદ્ ગીતા યથાર્થ રૂપે આપણે વાંચીએ છીએ. નમનીસા દાસ પ્રભુજી દ્વારા એના જ ઉપર આપણે આ બધા ક્લાસીસ ને બધામાં જોડાયેલા છે અને બધા આપણને લાભ મળી રહ્યો છે અને આપણે પણ એને અનુસરીએ છીએ ને. તો એ જ ભગવાન અહીંયા આપણને 25 શ્લોકમાં પણ એ બધું પ્રસ્થાપિત કરીને દાખલા તરીકે આપણને બતાવે છે. જનક રાજાનો પણ એક્ઝામ્પલ આપ્યો, પોતાનો પણ એક્ઝામ્પલ આપ્યો અને આપણી સામે અત્યારે શ્રીલા પ્રભુપાદજીનો પણ એક્ઝામ્પલ છે અને આપણા બધાનો પણ એક્ઝામ્પલ છે. આપણે બધા એને આપણે એમાં પ્રવૃત્ત થયેલા છીએ કે નહીં? આપણે પણ એને અનુસરીએ છીએ કે નહીં? તો એ જ રીતે આપણે અહીંયા ભગવાન સમજાવે છે. હવે ભગવાન આપણને કહે છે કે ભાઈ 26મા શ્લોકમાં કહે છે કે વિદ્વાન મનુષ્ય એટલે કે માની લો જે આને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થયેલું છે અથવા કરી રહ્યા છે અને અથવા તો આત્મજ્ઞાનમાં આસ્તે આસ્તે આગળ વધી રહ્યા છે, એને ભગવાન હવે વિદ્વાન મનુષ્ય તરીકે બતાવે છે. એને શું કરવું જોઈએ? તો કે સકામ કર્મમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. આગલા શ્લોકમાં ભગવાને આપણને બતાવી દીધું કે કેવી રીતે એનું અજ્ઞાન છે, કેવી રીતે ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખવા માટે પોતે પોતાના કર્તવ્ય કર્મોમાં પોતે પ્રવૃત્ત થયેલો છે અથવા તો કેવી રીતે ઈચ્છા કેળવીને પોતે પ્રવૃત્ત થાય છે. તો વિદ્વાન મનુષ્ય શું કરવાનું? આવું જેને જ્ઞાન નથી અથવા જે આવા કાર્યમાં પ્રવૃત્ત થયેલો છે અથવા તો જે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે અને મોજ શોખ માટે બધા કાર્યમાં પ્રવૃત્ત થયેલો છે, ખરાબ કાર્ય નથી કરતો, ફરીથી આપણે માઇન્ડ રાખીએ તો એને પણ છે એને વિચલિત કરવા જોઈએ નહીં. એટલે કે તમે રાતોરાત એને કહો કે ભાઈ આ બધું બંધ કર અને આ શરૂ કર, નહીં કરવાનું. કારણ કે તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં. એટલે કે તું આજે સકામ કર્મ કરસ અને સંપૂર્ણ રીતે તું અહીંયા રો અને આ રીતે કાર્યમાં પ્રવૃત્ત થા, કોઈ નહીં માને. કોઈ કરતા કોઈ નહીં માને. ઇવન આપણને પોતાને પણ કેટલી તકલીફ થઈ હતી જયારે આપણે પહેલી વાર આ લેવલ 1માં મેં જોડાણા. આપણને શું કહેવામાં આવ્યું કે ભાઈ એટલીસ્ટ એક માળાથી શરૂઆત કરો. ઘણા લોકો આપણે રિપીટર તરીકે પણ જોડાણા, 2, 3, 4 લેવલ સુધી એક લેવલમાં જોડાણા, ત્યારે પછી જેની લોકોની માળા શરૂ થઈ. ઘણા લોકો જોડાણા, વોટ્સએપ ગ્રુપમાં 100, 150, 200 જણનું ગ્રુપ બન્યું, પહેલો ક્લાસ ટેસ્ટ તરીકે જોયો, પછી જોયું કે ભાઈ આ બધું થશે નહીં. 2, 5, 6 અધ્યાય સુધી આગળ વધ્યા, પછી ડિસકન્ટિન્યુ થઈ ગયું. લેવલ 1 જેટલા લોકોએ કમ્પ્લીટ કર્યું એમાંથી કેટલા લોકો લેવલ 2માં જોડાણા? બોલો. લેવલ 2માં પણ જેટલા લોકો જોડાણા છે એમાં પણ થોડી ઘણી કન્ડિશન આગળ આવી કે ભાઈ ચાલો ડુંગળી લસણનો ત્યાગ કરવો પડશે, 1 માળામાંથી હવે આપણે 4 માળા કરવી પડશે, આપણે ભાગવતમ સાંભળવું પડશે. આ બધી પણ કન્ડિશન આવવા માંડી આસ્તે આસ્તે લેવલ 3 અને લેવલ 4માં. ત્યારે પછી એમાંથી બધા લોકો આસ્તે આસ્તે કેવા ઓછા થતા ગયા. આજે જેમ કે અત્યારે લેવલ 2માં પણ આપણે મોરલેસ અત્યારે આપણે કોન્સ્ટન્ટ હાજરી છે, 25-30ની વચ્ચે રહીએ જ છે બધા પાર્ટિસિપન્ટ.
બાકી નહીં તો તમે જોજો અત્યારે શરૂઆત છે, આપણે કદાચ હોઈ શકે 18મા અધ્યાય સુધી જયારે પહોંચશું તો કદાચ 15-20 પણ રહી જાય. એટલે કે આ રીતે શું છે કે ભાઈ બહુ અઘરું છે સંપૂર્ણ રીતે એનું આચરણ કરવું અને એમાં આગળ સોરી એટલા માટે ભગવાન એ કહે છે કે ભાઈ એને આવી રીતે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં કે સદંતર રાતોરાત તારીમાં પોતાનું જાતનું પરિવર્તન લાવ, પરંતુ શું કરવું જોઈએ હવે વિદ્વાન મનુષ્ય? તો કે ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ, એટલે મોટિવેટ કરવો જોઈએ, પ્રોત્સાહન આપવું જોઈએ, આસ્તે આસ્તે આગળ વધવા માટે કંઈક ને કંઈક એવું એને સૂચન કરવા જોઈએ કે જેથી ધીરે ધીરે કૃષ્ણમય ભાવનામૃતનો વિકાસ થઈ શકે. રાતોરાત કાંઈ થવાનું નથી, ઓલ ઓફ એ સડન કાંઈ થવાનું નથી. તમે કહેશો કે આ બંધ કર અને આ શરૂ કર, ઇવન નાનું બાળક હોય છે એ પણ માનતો નથી. તમે નાના બાળકને પણ કહેશો ને કે ભાઈ તારે વાં નથી જવાનું, તો એ પેલા વાં જશે, તમારે ઉલટું જ કરશે તમારે. આપણે જે કહેશું ને એના તો પછી આપણે તો બધા અત્યારે કેટલા મોટા થઈ ગયા છે, કેટલા સમજણા થઈ ગયા છે, આપણે બધા કેટલા જ્ઞાની થઈ ગયા છે ને ભૌતિક દુનિયાના હિસાબે. પણ ડેફિનેટલી આપણે જ્યાં સુધી આવી રીતે આપણે આસ્તે આસ્તે આપણે એમાં આગળ વધવા માટે કોશિશ કરવાની છે. ઠીક છે, ત્યાં પ્રભુજી શું કહેશો આપ? હરે કૃષ્ણ પ્રભુજી, મારે પણ એવું જ થતું હતું પેલું કે હું શરૂઆતમાં આવ્યો એટલે હું બધું એવું કહું કે આવું કરો, બરોબર. તો એ મિસિસ બધા માને ના કે આવું બધું ના હોય કેવું કે બરોબર કે આપણે જે ચાલતું એ જ ચાલે એવું, બરોબર. પણ પછી ધીમે ધીમે પછી મેં કીધું સારું ચાલો પૂજા કરો, પ્રસાદ બનાવો, આવી રીતે કરો ધીમે ધીમે. પછી અત્યારે એમને હવે એમને ઇન્ટરેસ્ટ આવવા માંડ્યો, બરોબર. એટલે હવે ઇન્ટરેસ્ટ લે છે પ્રભુજી. એટલે આપણે શરૂઆતમાં કહીએ તો પપડાટ જ થાય, એટલે ઘરની અંદર આ બધાને જ એવી પરિસ્થિતિ હોય. હરે કૃષ્ણ. અને સાચી વાત છે એકદમ પ્રભુજી. અને આપણે જયારે આધ્યાત્મિક માર્ગમાં આગળ વધીએ ને, સૌથી પહેલો ઓપોઝ તો છે ને આપણા ઘરવાળા લોકો તરફથી થશે. આપણા અંગત માણસો તરફથી જ આપણને પહેલો અવરોધ આવશે, પહેલા વિઘ્ન આવશે, પહેલા કમેન્ટ આવશે. શું વાત છે, રાતોરાત ભગત થઈ ગયો? ક્યાંથી આ બધું તને સૂઝવા માંડ્યું? ક્યાંથી આ બધું તને જ્ઞાન મળ્યું? ડેફિનેટલી આ બધી કમેન્ટ આવે જ આપણે. પણ ડેફિનેટલી આ માર્ગમાં વધવા માટે આપણે થોડી પેશન્સ રાખવી પડે, ધૈર્ય રાખવું પડે, ધીરજ રાખવી પડે, અને સૌથી પહેલા તો આપણે મન ઉપર કાબુ રાખવો પડે. તો જ આપણે આમાં છે ને આસ્તે આસ્તે આપણે વધીએ, અને પછી પણ આપણને આસ્તે આસ્તે પણ બાકી બધાનો પણ સહકાર પ્રાપ્ત થતો જાય, અને બીજાને પણ આપણે એમાં પ્રવૃત્ત કરતા જઈએ. આપણે મને ખ્યાલ છે, હું જસ્ટ એક નાનકડો દાખલો આપું. જે અત્યારે આપણે જિજ્ઞેશ પ્રભુજી અથવા તો જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી જે ક્લાસ લે છે, તમારે સ્ટાર્ટિંગમાં સવારના 6 વાગ્યાના બેચમાં જોડાતા તમારે, ત્યારે એ પોતે એકલા જોડાતા, અને રિપીટર તરીકે પણ એમણે 2-3 વાર ક્લાસ કરેલા હતા. અને સાથે સાથે બીજા ત્યારે ધર્મેશ પ્રભુજીને આપણે, કારણ કે ગુજરાતી લેવલની શરૂઆત આપણે ધર્મેશ પ્રભુજી અને અમારા થકી 2 જણા થકી થઈ હતી, તો ત્યારે એના એ ક્લાસમાં પણ જોડાતા, અને એમાં પણ એ રિપીટર તરીકે જોડાતા. પછી તમે જો એમણે સાથે સાથે જેમ જેમ પોતે આગળ વધતા ગયા, એમના પત્ની પણ જોડાણા, એમના સાસુ સસરા બી જોડાણા, અને આજે પણ હજી બીજા 2-4 રિલેટિવ પણ એમના જોડાણા છે. હું જોઉં છું કે ઓલો સાધના ચાર્ટ આવતો હોય ત્યારે એમાં જે પોસ્ટ આવે કે ભાઈ આ કેટલા લોકોએ માળા સંપૂર્ણ કરી, તેમાં પોતાનું નામ લખે, પોતાના પત્નીનું નામ લખે, અને સાસુમાનું નામ લખે, અને બીજા 1-2 જણના હજી પણ નામ એમાં હોય છે. તો આ બધા કે 1 બાય 1 જોડાણા. એટલે ડેફિનેટલી એક સાથે બધું નથી થતું. આપણે પેલા આચરણ કરવું પડે, બીજાને થોડી ઘણી પ્રેરણા આપવી પડે, બીજાને થોડો ઘણો આપણે મોટિવેટ કરવો પડે, થોડા ઘણા એવા સલાહ સૂચન આપવા પડે, અને આપણું આચરણ જોઈને પણ એ લોકોને આપણે પ્રભાવિત કરી શકીએ. તો જ આવી રીતે બધા લોકો આગળ વધી શકે છે. જી કીર્તિરામ પ્રભુજી શું કહે છે? પ્રભુજી, એમાં કેવું છે, જો આપણે જો હરખી રીતે આવી રીતે આચરણ કરીએ ને, એટલે આપણે બહુ એમને કહેવાની જરૂર નથી. પછી બીજા બધા પરિવારના, બીજા આપણા સગા સંબંધી બધા જોવે ને, એટલે પેલા લોકોને કે અલા આ ભાઈ એમ કરે છે, તમે કેમ એમ ચાલો છો? એટલે આપણે કઈ કહેવાની જરૂર નથી. એટલે એને ધીમે ધીમે કરું ને એને પોતે પેલા લોકો જ ગાઈડ કરતા થઈ જાય. એટલે આપણે એવી ચિંતા કરવાની જરૂર, પણ આપણે આપણી રીતે પરફેક્ટ રહેવાનું છે. હરે કૃષ્ણ. સાચી વાત છે એકદમ. જેમ કે છે ને કે ભાઈ એક ફોટો જે છે એ 1000 વર્ડ શબ્દો આપણને વ્યક્ત કરી શકે. તમારે બોલવાની કઈ જરૂર નથી, ફોટો તમને ઘણું બધું કહી દેશે. અને એવી જ રીતે તમારું આચરણ છે ને 1,00,000 ગણું તમારું કહેશે. એટલે કે સૌથી સારી ચીજ છે આપણે બોલવા કરતા આપણે કંઈક દેખાડવાનું,
અને દેખાડા કરતા પણ આપણે કંઈક ને કંઈક આપણે આચરણ કરવાનું. દેખાડવાનો મતલબ એ કંઈક ફોટો કે પિક્ચર કેવું કંઈક દેખાડવાનું છે આપણે. અને બાકી જો આચરણ કરીએ તો આપણું 1,00,000 ગણું આપણે કહી શકીએ બોલશે આપણે. પછી હવે જ્યારે માની લો આવી રીતે બધું માણસો કરતા હોય તો એના સંદર્ભમાં હવે ભગવાન આપણને 27મા શ્લોકમાં બહુ મહત્વનો શ્લોક છે આપણે આના સંદર્ભમાં કહે છે કે જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કર્તા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. ચાલો મનુષ્ય આત્મ સાક્ષાત્કાર લેવલ સુધી પહોંચી ગયો અને હજી પોતે પોતાના નિયત કર્તવ્ય કર્મોમાં પણ પોતે પ્રવૃત્ત થયેલો છે, પણ જે બાકી બધા માણસો હોય છે જેના બધું અજ્ઞાન હોય છે અને એ લોકો શું સમજે છે કે ભાઈ જે પોતે કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય એમાં એને થોડી ઘણી ભૌતિક દુનિયાના હિસાબે સફળતા મળી જાય તો એ લોકો પોતાની જાતને બહુ ઊંચા માની બેસે છે અને પોતાની જાતને કર્તા માની બેસે છે કે આ ચીજ મારા કારણે થઈ, આ ચીજ મેં પ્રાપ્ત કરી છે, હું ન હોત તો ન થાત, મારા કરતા વગર તો આ ચીજ આગળ જ ન વધત. આવી રીતે પોતાની જાતને કર્તા માની લે છે. તો એ ભગવાન અહીંયા કહે છે કે આ એકચ્યુઅલી શ્લોક વધારે કોના માટે છે? જે આત્મ સાક્ષાત્કાર પહોંચેલા છે એના માટે નથી, પણ જે આપણા બધા લોકો માટે છે. આપણે લોકો હજી સુધી સાચું આજે જ્ઞાન કેળવી રહ્યા છે એટલે કે સંપૂર્ણ રીતે હજી આપણો કર્તા ભાવ ગયો નથી, સંપૂર્ણ રીતે હજી આપણો સ્વામિત્વ ભાવ ગયો નથી, સંપૂર્ણ રીતે હજી આપણો ભોગતા પ્રત્યેનો ભાવ ગયો નથી. આપણને પણ કંઈક ને કંઈક ભોગવવાની ઈચ્છા હોય છે, કંઈક ને કંઈક ચીજની આપણે માલિકી વર્તાઈ છે કે ભાઈ આ ચીજ મારી છે, મારા થકી છે, આમ થયું છે, તેમ થયું, અને કંઈક ને કંઈક આપણે એવી રીતેમાં પોતે પ્રવૃત્ત થયેલા હોય છે. તો આ ચીજ એના માટે ભગવાન કહે છે કે ભાઈ આપણે કોઈ ચીજને પોતાની જાતને કરતા ન માનવી જેલું જોઈએ, કારણ કે હકીકતમાં બધા જે કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ અથવા તો એ કાર્ય આપણને સંપન્ન કરવામાં આપણને સુવિધા અને સગવડો પણ જે મળે છે એ કોણ પ્રોવાઈડ કરે છે? આ જે ત્રિગુણી માયાના જે નિયંતા છે ને, ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધી સુખ સગવડ અને સાધનો ઉપલબ્ધ કરે છે કે જેની આગળને આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈ શકીએ છીએ અને કાર્યને સિદ્ધ કરી શકીએ છીએ અથવા તો સંપૂર્ણ રીતે પાર પાડી શકીએ છીએ. એટલે કે એના માટે પણ આપણે ભગવાનના છે આપણે કૃપા માનવી જોઈએ. પણ આપણે ઓર્ડિનરી માણસ તરીકે શું, જેને આ બધું જ્ઞાન ન હોય, પોતાની જાતને કરતા શું કામ માની બેસે છે? તેના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ કે માની લો આપણે કોઈ ટ્રેનમાં આપણે મુસાફરી કરતા હોઈએ. હવે સ્ટેશનમાં આવીને ટ્રેન ઊભી રહી છે. હવે સામે પારથી બીજા પ્લેટફોર્મ ઉપરથી બીજી ટ્રેન પસાર થાય છે. હવે એ ટ્રેન ચાલતી છે, એ ત્યાં ઊભી નથી રહેતી અને પસાર થઈ જાય છે. તો આપણને કેવી અનુભૂતિ થાય છે કે આપણે પણ એ ટ્રેનમાં, આપણી જે ટ્રેનમાં બેઠેલા છીએ અને જે ઊભી રહેલી છે એ પણ સાથે સાથે પસાર થઈ રહી છે. થાય છે કે નહીં આવી અનુભૂતિ આપણને કે આપણી ટ્રેન પણ ચાલી રહી છે? તો એવી શું છે, આપણું આત્મા અને શરીર છે ને જોડાયેલા છે આપણે. જી કીર્તિ પ્રભુજી શું કહેશો? પ્રભુજી પેલું એમ નહીં કહેતા કે પેલું ગાડા તારે કૂતરું ચાલતું હોય એટલે કૂતરું એમ વિચારે કે હું જ ચલાવું છું પ્રભુજી. આ પણ અહીં એક્ઝામ્પલ છે, બરાબર, સરસ. તો આપણે શું છે, આત્મા અને શરીર છે ને આપણો જોડાયેલો છે આપણે, કારણ કે જ્યાં સુધી આપણી અંદર આત્મા રહેલો છે ત્યાં સુધી આપણે શરીર ચાલે છે. તો હવે આપણે આત્મા જે છે ને, આપણે જેમ કે માની લો ગાડી લઈએ, જે ગાડીમાં આપણે સ્થિર બેઠેલા છીએ અને એ રીતે આપણું આ શરીર છે. હવે આપણે કોઈ કાર્યમાં પ્રવૃત્ત થઈ, એટલે કે માની લો સામેથી કોઈ ગાડી પાવીને પસાર થઈ ગઈ અથવા તો આપણે કોઈ કાર્યમાં પસાર થઈ ગયા, એમાં પાર કરી લીધું, તો આપણે શું પાતાને આપણને અનુભૂતિ થાય કે ભાઈ આ કાર્ય મેં પોતે કરેલું છે. પણ આપણે તો શું છે, આ આત્મા આપણી અંદર બેઠેલો છે એના કારણે આપણે એક સ્થિર અવસ્થામાં બધા બેઠેલા છે. આ બધી ત્રિગુણી માયા જે છે આપણી આજુબાજુ ફરેલી છે એ આપણા બધા કાર્યમાં આપણને પ્રવૃત્ત થાય છે. એટલે કે એના સંદર્ભમાં એની ફરવાના હિસાબે આપણે પણ પોતે સમજી લઈએ છીએ કે મેં જ આ કાર્ય પાર કર્યું છે અથવા તો મારા કારણે આ કાર્ય આગળ વધ્યું. એટલે કે આવી રીતે આપણને ખોટો કર્તા ભાવ આપણી અંદર આવી જાય છે. હવે પછી ભગવાન આપણને 28મા શ્લોકમાં કહે છે કે હે મા બાપુ, જે મનુષ્ય પરમ સત્યનું જ્ઞાન ધરાવે છે, એટલે કે સાચું આત્મજ્ઞાન ને બધું ધરાવે છે, તે ભક્તિમય કાર્ય અને સકામ કર્મ વચ્ચેના તફાવતને સારી રીતે જાણીને પોતાની જાતને ઇન્દ્રિય તૃપ્તિમાં વ્યસ્ત કરતો નથી. એટલે કે ડેફિનેટલી જેને આત્મજ્ઞાન છે, આત્મસંયમી છે, આત્મપરાયણ છે, તો એ શું જાણે છે? તો કે ભક્તિમય કાર્ય એટલે કે શું? તો કે નિષ્કામ કાર્ય અને સાથે સાથે ભગવાનની ભક્તિ એડ કરવી, એટલે કે થઈ ગયું તમારું ભક્તિમય કાર્ય. અને સકામ કાર્ય એટલે કે શું? ખાલી કેવળ અને કેવળ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે આપણે પ્રવૃત્ત થઈએ તો એ થઈ ગયું સકામ કર્મ. એટલે કે જેને આ બધું જ્ઞાન છે, બે વચ્ચેનું તફાવત સારી રીતે જાણે છે અને એ જાણવાના પ્રતાપે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અથવા ઇન્દ્રિયના જે વિષયો છે એના ઉપર હંમેશા સંયમ મેળવવાનો, કાબુ મેળવવાનો પ્રયત્ન કરે છે. એટલે કે એમાં પોતે હંમેશા વ્યસ્ત રહેલો હોય છે કે ભાઈ મારી ઇન્દ્રિયોને, ઇન્દ્રિયોના વિષયો જે છે એના ભૌતિક ત્રિગુણી માયામાં વધારે ભટકવા દેવા નથી.
એમાંથી મારે એને પાછી વળવાની છે, એના ઉપર સંયમ મેળવવાનો છે. એટલે કે આ એક એની મેજર એક્ટિવિટી, પ્રાઇમ એક્ટિવિટી બની જાય છે કે મારે મારી ઇન્દ્રિયોને ભટકવા નથી દેવી. એટલા માટે કે છે ઇન્દ્રિય તૃપ્તિમાં વ્યસ્ત કરતો નથી. હવે પછી 29મા શ્લોકમાં ભગવાન કહે છે કે આ રીતે બધા તો કરી શકતા નથી. તો કે છે ભૌતિક પ્રકૃતિના ગુણોથી મોહગ્રસ્ત થયેલા, એટલે કે સતોગુણ, રજોગુણ અને તમોગુણથી જે મોહગ્રસ્ત થયેલા છે અને અજ્ઞાની જનોના દુન્વય કાર્યોમાં પૂરેપૂરા પરોવાઈ જાય છે તથા તેમાં આસક્ત છે. કોઈ આત્મજ્ઞાનની કઈ છે નહીં, એટલે કે અજ્ઞાની થઈ ગયા. અને આવી રીતે રજોગુણી અથવા તમોગુણી હોય છે, એટલે કે શું પૈસો ભેગો કરવો કે આ કરવું કે તે કરવું, એમાં કંઈક ને કંઈક એમાં પોતે પ્રવૃત્ત થઈ જાય છે અથવા તેમાં આસક્ત થઈ જાય છે. અને તેમના કાર્યો તેમના જ્ઞાનના અભાવને કારણે, ફરીથી આપણને આધ્યાત્મિક જ્ઞાન છે ને, એટલે કે એ જ્ઞાનનો અભાવ છે એમાં, અને એના કારણે ઉતરતી કક્ષાના હોય છે. એટલે કે એ લોકો જે કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય છે ને, એને ભગવાન બહુ ઉતરતી કક્ષાના ગણે છે. એક તો સકામ કર્મો પણ ગણે છે, ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ સાથે બી ભગવાન વર્ણવે છે. અને એ જે કાર્યમાં પ્રવૃત્ત થયેલો છે એનાથી એને ઉતરતા કક્ષાના શું કામે ગણે છે ભગવાન? કારણ કે એ રીતે જો આવા કાર્યમાં પ્રવૃત્ત થયેલો રહેશે ને અને આખું જીવન આમાં જ પોતે વ્યતીત કરશે, તો જેમ ભગવાન આપણને ગઈકાલે કીધું ને કે પોતાનું જીવન નિરર્થક જીવી રહ્યો છે. અને મર્યા પછી પણ શું છે, આપણે મનુષ્ય જીવન નથી મળવાનું, આપણે કહી શકીએ કે ઓલમોસ્ટ ગેરંટીડ છે. એટલે કે પોતે અધપતિત થશે. એટલા માટે ભગવાન એને કહે છે કે એના બધા જે કાર્યો જે છે ઉતરતી કક્ષાના છે. કારણ કે એ બધા કાર્યો ગધેડાની જેમ કાર્ય કરી કરીને પોતે સમજે છે કે બહુ મહેનત કરું છું, ઘણું ભેગું કરું છું ને ઘણું બધું માણું છું, પણ અલ્ટિમેટલી એની ગતિ ક્યાં થવાની છે? મૃત્યુ પામશે પછી શરીરની ગતિ, આત્માની ગતિ ક્યાં? તો કે ભાઈ નિષ્ઠી યોની મળશે ને. તો આટલી બધી મહેનત કરી, ગધેડાની જેમ કર્મ કર્યું, એને શું મળ્યું? ઉતરતી યોનીમાં જ ગયો ને, નીચલી યોનીમાં જ ગયો ને. એટલા માટે કે છે ઉતરતી કક્ષાના છે. અને તેમ છતાં જ્ઞાની મનુષ્ય તેમને તેમાંથી વિચલિત કરવા જોઈએ નહીં. જેમ ભગવાને આગળ કીધું ને કે જે વિદ્વાન છે અને જે જ્ઞાની જે છે એ આવી રીતે જે સકામ કર્મોમાં પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થયેલા છે એને વિચલિત નહીં કરવાના. આસ્તે આસ્તે જો તમે એને વાળી શકો તો બરાબર છે, પણ બાકી તમે રાતોરાત એને તમે કહેશો કે આ બંધ કર અને આમ કર, તો તમને જ પેલા ગાંડા કહેવાના છે, તમને જ પાગલ કહેવાના છે કે તે કરી લીધું એટલે કે શું બધા એમ કરવાનું, બધા તારું માનવા મળશે એવું શું? એટલે આટલા માટે કહે છે કે ભગવાન આવી રીતે એ લોકોને વિચલિત કરવા નહીં. એટલે કે વિદ્વાન માણસોની, જ્ઞાની માણસોનું પણ શાણ પણ એમાં જ છે કે પોતે પોતાના હિસાબે પોતે કરતા રહીએ, બાકી લોકો જેને જે કરવું છે એને કરવા દો. આવીને કોઈ પૂછે તો આપણે એને માર્ગદર્શન આપવાનું, નહીં તો ભાઈ તું તારા રસ્તે બરાબર છું, હું મારા રસ્તે બરાબર છું. જ્ઞાન દેવા જાશો ને ઉલટાનું તમને જ આવીને તમારા ઉપર ચડશે કે તું કરસ એટલે સાચું, વાહ, અને તારા જેમ બધા કરવાનું. તમે ક્યાંથી એને સમજાવી શકવાના બોલો? એટલે કે વિચલિત કરવા જોઈએ નહીં. માટે હે અર્જુન, તારા સર્વ કર્મો મને સમર્પિત કરીને, હવે બધા કર્મો અહીંયા ભગવાન અર્જુનને કહે છે કે તને મને સમર્પિત કરી. એટલે કે શું? ચાલો ભગવાન, હું યુદ્ધ છોડીને જાઉં છું, તમે મારા વતી યુદ્ધ લડી લેજો, એવી રીતે શું? તો કે ના, એમ નહીં. પોતે પોતાનું નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે, પણ કર્મફળ જે છે એ ભગવાનને સમર્પિત કરવાનું છે. અથવા તો એમાં કોઈ આશા રાખ્યા વગર પોતે એમાં પ્રવૃત્ત થવાનું છે. ઈ સેન્સમાં અહીંયા ભગવાન એને કહે છે કે તારા સર્વ કર્મો મને સમર્પિત કરીને, મારા પૂર્ણ જ્ઞાનથી યુક્ત થઈને, કે તે સંપૂર્ણ રીતે આત્મજ્ઞાન કેળવીને, લાભની ઈચ્છા રાખ્યા વગર, લાભ, ગેરલાભ, શુભ, નુકસાન, દુઃખ, સુખ, દુઃખ, આ બધી ચીજોની ઈચ્છા રાખ્યા વગર, સ્વામિત્વનો દાવો કર્યા વગર, એટલે કે ભાઈ માની લ્યો તો આમાં સફળ બી થાય તો પણ એમ નહીં સમજતો કે ભાઈ તું તે પોતે કર્યું છે, એટલે કદાચ પોતાનો કરતા ભાવ પણ નહીં કેળવતો, અને તથા આળસ રહી થઈને તું યુદ્ધ કર. એટલે કે જેમ ભગવાને કીધું ને આગલા શ્લોકોમાં, સાવધાની પૂર્વક બી આપણે કરવાનું છે અને આળસ રહિત બી કરવાનું છે. આળસ રહિતનો મતલબ શું? કે ભાઈ કર્મફળની આશા નથી રાખવાની, ફળ પણ મારે સમર્પણ ભગવાનને અર્પિત કરવાનું છે. લાવ ને જેમ તેમ કામ કરી નાખું, પતાવી દો. ભગવાને કીધું ને યુદ્ધ કર, લાવ એક પછી એક બાણ છોડતો જાવ. અરે ભાઈ, તારો જેના માટે કૌશલ્ય છે, તને જે આટલી સિદ્ધિ પ્રાપ્ત થઈ છે, એ રીતે તારે બાણ છોડવાના છે. એમ નહીં કે લાવ ને એક એક બાણ છોડ્યો, બીજું છોડું, ત્રીજું છોડું. ક્યાં લાગવાનું, કેવી રીતે લાગવાનું, મને કઈ મતલબ નથી. એટલે કે આવી રીતે આળસપૂર્વક કામ કરવાનું નથી અને સાવધાનીપૂર્વક બી કરવાનું છે. આમ ભગવાન અહીંયા બતાવે છે કે પોતાના નિયત કર્તવ્ય કરવામાં ક્યારે આપણે કોઈ રીતે ઢીલ ઢાલ ન છોડવી જોઈએ, ભલે ફળની આપણે આકાંક્ષા નથી રાખતા તો બી. હવે 31મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે મનુષ્ય મારા આદેશો પ્રમાણે પોતાના કર્તવ્યો કરે છે અને ઈર્ષ્યા રહી થઈને શ્રદ્ધાપૂર્વક આ ઉપદેશોનું પાલન કરે છે, તેઓ સકામ કર્મના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. ડેફિનેટલી અત્યાર સુધી જે ભગવાને બહુ સરસ રીતે દાખલા આપીને બધું આપણને વિસ્તૃત રીતે જે બતાવ્યું, અને આ જ્ઞાન આપણે મેળવી લઈએ, અને ઇનફેક્ટ આ ભગવાન આપણે આદેશના રૂપમાં લઈએ
અને એનું આપણે જો પાલન કરીએ તો ડેફિનેટલી જે ભગવાન આપણને બતાવે છે કે ભાઈ બધા સકામ કર્મોના બંધનમાંથી આપણે મુક્ત થઈ જશું. કારણ કે પછી એ કર્મ આપણને બંધન કરતા નથી થતા. એ બધા કર્મમાં આપણે જે આસક્તિ ન રાખી ફળ પ્રત્યેની અને આપણું કર્તવ્ય કર્મ આપણે સરસ રીતે નિષ્ઠાપૂર્વક આપણે પ્રારંભ અને અંત સુધી આપણે કર્યું બી તો ડેફિનેટલી કર્મ પણ આપણને બંધન કરતા થતું નથી, અથવા તો આપણને મુક્તિ કરતા કાર્યમાં આપણને એ આપણું એડ થઈ જાય છે. સારા કાર્યોમાં, પરોપકારી કાર્યમાં આપણું એડ થઈ જાય છે અને એ રીતે આપણો ઉચ્ચતર ગતિમાં આપણને પ્રાપ્ત થાય છે, અથવા તો ભગવાનના ધામ સુધી પણ પહોંચાડવામાં આપણને મદદ કરે છે. પછી 32મા શ્લોકમાં કહે છે, પરંતુ જે મનુષ્ય ઈર્ષાવશ થઈને આ ઉપદેશોની ઉપેક્ષા કરે છે અને તેનું નિયમિત આચરણ કરતા નથી, તેમને સર્વ જ્ઞાનથી રહિત થયેલા, મૂર્ખ બનેલા તેમજ અજ્ઞાન અને બંધનનો ભોગ બનેલા ગણવા જોઈએ. રમેશ પ્રભુજી, પાણી પી લે, થોડુંક તરસ લાગી ગઈ હોય તો. ઓકે, તો આ રીતે ભગવાને એક સ્થિતિ આપણને બતાવી કે જો આપણે એવી સ્થિતિ અને એવી ભાવના અને એવી મનોદશા સાથે કરીએ તો ડેફિનેટલી આપણને બંધન કરતા બનતા નથી. પણ જો આપણે એવી રીતે ન કરીએ અથવા તો સિક્કાની બીજી બાજુ ભગવાન આપણને જે બતાવે છે, ભગવાનના આવા ઉપદેશો અથવા ભગવાનની જ્ઞાનની આપણે ઉપેક્ષા કરીએ, ભગવાનની પણ આપણે ઈર્ષા કરીએ આપણે, અને એનું આપણે કોઈ આચરણ ન કરીએ, તો અને આવી રીતે જ્ઞાન પ્રાપ્ત કરવામાં આપણે આગળ ન વધીએ, તો એના માટે ભગવાન ડેફિનેટલી કહે છે કે મૂર્ખ છે આપણે. અને આવી રીતે અજ્ઞાન અને મૂર્ખની અવસ્થામાં જો આપણે રહીએ તો જે બધા કર્મમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય છે, બધા આપણા બંધનના બનેલા કારણ બની જાય છે. અને એના પ્રતાપે આપણે હોઈ શકે કદાચ નીચલી યોનિમાં પણ આપણે જવું પડે. હવે પછી ભગવાન આપણને 33મા શ્લોકમાં કહે છે કે જ્ઞાની મનુષ્ય પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે જ કાર્ય કરે છે, કારણ કે દરેક મનુષ્ય 3 ગુણો દ્વારા પ્રાપ્ત થયેલી પ્રકૃતિનું જ અનુસરણ કરે છે. તો પછી દમન કરવાથી શું મળી શકે? ડેફિનેટલી ભગવાનની વાત એ સ્વાભાવિક વાત છે કે આપણે બધા પોતપોતાના ગુણો પ્રમાણે અથવા તો પોતપોતાની લાયકાત અને કાબિલિયત પ્રમાણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ, અને 3 ગુણોનો પ્રભાવ આપણા ઉપર હંમેશા રહેલો જ હોય છે. અને એવી રીતે જો આપણે એનું અનુસરણ કરતા હોઈએ, ત્રિગુણી માયાનો સતોગુણમાં હોઈએ તો સારા કાર્યો કરીએ, રજોગુણમાં હોય તો આપણે ઇન્દ્રિય તૃપ્તિ શરીર સુખ માટે કાર્યો કરીએ, તમોગુણમાં હોઈએ તો આપણે ખરાબ કર્મો કરીએ, અથવા તો આપણે કહી શકીએ કે ભાઈ વિકર્મ કર્મમાં પ્રવૃત્ત થઈએ આપણે. તો આવી રીતે આપણે દમન કરવાથી શું મળવાનું? તો ડેફિનેટલી આપણે દમન નથી કરવાનું. આપણે શું કરવાનું છે? અહીંયા જે ભગવાન સૂચવવા આપણને શું માગે છે કે બી બધા ઉપર ત્રિગુણી માયાનો પ્રભાવ તો રહેવાનો જ છે, પણ એને આસ્તે આસ્તે શું છે, એની જે ઇફેક્ટ જે છે ઓછી કરવાની છે, અથવા તો નલિફાય કરવાની છે. ત્રિગુણી માયાનો જે આપણા ઉપર પ્રભાવ સતત પડેલો રહે છે, એ પ્રભાવને જે છે 3 જે ગુણો જે છે, હોઈ શકે સતોગુણનો આપણા ઉપર પ્રભાવ વધારે હોય તો સારું છે, ઠીક છે આપણે. પણ જો રજોગુણ અને તમોગુણનો આપણા ઉપર પ્રભાવ વધારે હોય તો આપણે એને શું છે, રોકવાની કોશિશ, એટલે કે એને દમન સંપૂર્ણ રીતે દબાવવાની કોશિશ નથી કરવાની. પણ આપણે કોઈ પણ ચીજને શું છે, જેમ કે માની લો આજે પાણીનો અડધો ગ્લાસ ભરેલો હોય, પાણીથી ભરેલો હોય, અડધો આપણે હવાથી ભરેલો હોય, તો આપણે હવાને એમાંથી કાઢી શકવાના નથી. પણ જો આપણે અડધા ગ્લાસમાં હજી આપણે પાણી ભરી દેશું તો હવા ઓટોમેટિકલી વહી જશે. એટલે કે કોઈ પણ ચીજનું આપણે દમન નથી કરવાનું, પણ આપણે શું છે, એનો પર્યાપ્ત રૂપે, એટલે કે બીજી ચીજો જે સારી ચીજો છે એનું આચરણ કરવા માંડીએ તો આ જે બધી નેગેટિવ ચીજો હોય એ બધું ઓટોમેટિકલી આસ્તે આસ્તે વહી જાય. તો એ જ ભગવાન ત્યાં કહે છે કે ભાઈ દમન કરવાથી શું મળી શકે? ડેફિનેટલી કાંઈ ન મળી શકે. એટલા માટે કહે છે કે બધા જીવો દ્વારા ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે આસક્તિ અને દ્વેષ અનુભવવામાં આવે છે. આપણે ડેફિનેટલી આપણને આ બધા ઇન્દ્રિયોના વિષયો જે છે અને આપણી જે અલગ અલગ આપણે ભૌતિક દુનિયાના મોહમાયા આકર્ષણો જે છે એમાં આપણને દ્વેષ ભાવના જાગે છે. આ ચીજ ખરાબ છે, આમ ચીજ ન કરવી જોઈએ, આમ ન કરવું જોઈએ, આવી રીતે આમ ન કરવું જોઈએ. એટલે કે એક રીતે આપણે શું છે, દમન કરવાનો કોશિશ કરીએ છીએ, એના ઉપર પ્રભુત્વ મેળવવાની કોશિશ કરીએ છીએ, એને દાબવાની કોશિશ કરીએ છીએ. પણ એનાથી આપણને કોઈ ઉપાય નહીં મળે. પણ શું કરવાનું છે? પરંતુ મનુષ્ય ઇન્દ્રિયોના વિષયોના નિયંત્રણ હેઠળ આવવું જોઈએ નહીં. એટલે કે માની લો આપણા ઉપર રજોગુણ પ્રભાવિત છે, અલગ અલગ આપણા ઇન્દ્રિય વિષયોના મનમાં ઈચ્છાઓ બધી જાગે છે, આપણે એનું ચિંતન નથી કરવાનું. જેમ ભગવાન આપણને 62મા અને 63મા શ્લોકમાં બીજા અધ્યાયમાં બતાવ્યું ને, ચિંતન કરવાથી જ આપણને વધારેમાં નુકસાન થાય છે. એટલે કે જો ચિંતન કરવાનું જ આપણે ત્યારે રોકી દઈએ તો એ ઓટોમેટિકલી જે આપણી બધી અંદર જે ઈચ્છાઓ જાગી છે એના ઉપર આપણે સંયમ બી મેળવી શકીએ, કાબુ બી મેળવી શકીએ. આપણને કોઈ આવીને કહે કે ભાઈ આ નવો મોબાઈલ નીકળ્યો છે અને તારે નવો મોબાઈલ લેવો જોઈએ, તને આ જૂનો મોબાઈલ સોંપતો નથી, તારા સ્ટેટસ પ્રમાણે તને લાગુ નથી પડતો, તારે આ બધા જૂના મોબાઈલને ડિસ્કાર્ડ કરી નવો લેવો જોઈએ.
હવે જો એના પ્રત્યે આપણે વાતો સાંભળશું અને એમાં આકર્ષિત થશું, લાવને દેખાડને નવો મોબાઈલ કેવો છે, શું છે, કેવી રીતે છે, એટલે કે થોડા ઘણા આપણે એમાં થોડા લપસવાની આપણે કહીએ કે ત્રિગુણી માયા લપસણી છે. જરાક આપણે પગ એમાં મૂકશું તરત એ આપણને ઓર ખેંચી લેશે. એટલે હવે આપણે મોબાઈલ જોવાની ઈચ્છા કરી, પછી આપણને લાગ્યું કે હા જો ને આ ચીજ તો એમાં નવી છે, અત્યારે તો મારા મોબાઈલમાં નથી ને, હું લઈ લઉં તો. એટલે ફરીથી હવે આપણે એનું ચિંતન કર્યું. પછી આપણે વિચારીએ કે ચાલ ને નવા મોબાઈલની કોસ્ટ કેટલી છે, તો કે આટલા જ. ઓ આટલા તો છે પૈસા મારી પાસે, હું તો એફોર્ડ કરી શકું છું આરામથી, ચાલ ને લઈ જ લઉં નવું. એટલે કે જેમ જેમ વિચાર કર્યું, જેમ જેમ આપણી મનસ્થિતિને આપણે આગળ વધારી, આપણે એમાં ડૂબી ગયા અથવા તેમાં ઓર લપસી ગયા આપણે. તો આ જ ચીજ કરવાની ભગવાન ના પાડે છે. હવે એનો વિપરીત સિચ્યુએશન લઈએ, પરિસ્થિતિ લઈએ કે ભાઈ જો માની લો કોઈ આપણે નવા મોબાઈલ આવીને સરસ મજાનું વર્ણવ્યું, તમે ત્યારે ને ત્યારે એને કયો અને તમે કૌખોડી નાખો, જેમ અહીંયા કીધું ને કે દ્વેષ અનુભવવામાં આવે છે. ના ના, મારે નથી જોતો નવો મોબાઈલ, મારી પાસે તો જૂનો મોબાઈલ છે, બહુ સારો છે, મને બહુ સારી રીતે કામ લાગે છે, મારે નવા મોબાઈલની શું જરૂર છે. એટલે કે આવી રીતે કરીને પણ જો તમે ઇન્દ્રિયનું દમન કરવા માંગો તો પણ એ તમને લાભદાયક નહીં નીવડે. પણ તમારે શું કરવાનું છે? સરસ રીતે વાતો સાંભળી લે. ઓકે, બરાબર છે, ઠીક છે, તારી વાત બરાબર હોઈ શકે, તારી વાત હું સાચી માનું છું. મને જ્યારે જરૂર હશે ને ત્યારે હું તને કહીશ, ત્યારે તું મને નવો મોબાઈલ દેખાડજે, મને એની કિંમત બતાવજે, શું નવા ફીચર છે એ બધું બતાવજે. એટલે કે તમે ત્યારે ને ત્યારે શું છે એના પ્રત્યે કોઈ દ્વેષ ભાવ બી ન રાખ્યો, એના તમે વિષયનું ચિંતન બી ન કર્યું અને તમે આઉટરાઈટ એની તમે નેગ્લેક્ટ બી કરી દીધી અને ડિસ્કાર્ડ બી કરી દીધી તમારે. તો આવી રીતે છે ને આપણે ઇન્દ્રિયોના વિષયોની એના ઉપર આપણે સંયમ અને કાબુ મેળવી શકીએ. જી કીર્તિરામ પ્રભુજી, શું કહેશો? હરે કૃષ્ણ પ્રભુજી. આ બધું કેવું આપણે શરૂઆત કરીએ ને ત્યારે આ બધું આપણને જ્ઞાન થાય, બરોબર ને, સમજાઈ જાય અને એ લોકો આપણને આવું કેમ લાગે, બરોબર. પણ પછી જયારે આપણે આગળ પ્રવૃત્ત થઈએ ને, જેમ જેમ આગળ વધતા જઈએ પછી એવો કોઈ પ્રશ્ન જ નહીં ઉભો કરે પ્રભુજી. પછી સમજી છે આપણો હાવભાવ જોઈને જ ખબર પડી જાય કે હવે એમના માટે કામ નથી. હરે કૃષ્ણ પ્રભુજી, જો માયા આવી છે ને, તમે ગમે તેટલા આગળ વધેલા હશો ને, તમને ક્યાંકથી ને ક્યાંકથી કોઈ આકર્ષણ આવશે ને, ક્યાંક ને કોઈકથી તમને આવવાના જ છે તમારે. એટલે તમારે એમ આપણે ટેક ઇટ ફોર ગ્રાન્ટેડ ક્યારે લઈ લઈએ ને કે ભાઈ હવે મને ખબર પડી ગઈ છે, હવે મને કોઈ આવી રીતે અવરોધ નહીં કરી શકે, તો ડેફિનેટલી એમાં પણ છે ને આપણે થોડો ઘણો અહંકાર પોસાય છે આપણે. એટલા માટે શું છે, આપણે ગમે ત્યારે આખા દિવસમાં દરમિયાન પણ જો કેટલા માણસોની સાથે આપણે પનારો પડતો હોય, કેવા અલગ અલગ ટાઈપના માણસો આપણને ભેગા થતા હોય, ભટકતા હોય, એમાં પણ જે લોકો પબ્લિક એક્ટિવિટીઝમાં હોય ને, એમાં તો તમે જોજો ખાલી ક્લોઝડ ઓફિસમાં એમાં હોય, ડેઈલીના અમુક માણસોને મળે ને અમુક માણસોને જઈને મળીને પાછા ઘરે આવતા હોય તો વાત અલગ છે. બાકી જે આવા પબ્લિક ઓલામાં હોય એને તો આવા ઘણા માણસો મળતા હોય. ક્યારે કોણ આપણને લપસાવી જાય, ક્યારે કોણ આપણને ભટકાવી જાય, ક્યારે કોણ આપણને વિચલિત કરી જાય, એના ઉપર આપણે કાબુ મેળવી નથી શકતા ક્યારેક. તો એના માટે આ બધા શ્લોક બહુ એ અગત્યના છે. બરોબર છે, પણ એટલે બિલકુલ ઓછું થઈ જાય છે એમ. પેલું જે પેલા જેવું હોય ને ઓછું. એટલું ઓછું થઈ હા, ઓછું થઈ જાય કારણ છે. કે એ શું છે, પ્રેક્ટિસ એ આપણે કેળવી લઈ છે ને આપણે. બરાબર, સરસ. તો એકચ્યુઅલી અહીંયા જે ભગવાને કીધું ને કે ટૂંકમાં આ બધું ડિટેલમાં લેવાનો મતલબ એ છે કે ભાઈ દમન કરવાનું એટલે કે આપણે સંપૂર્ણ રીતે દ્વેષ બી નથી ના પ્રત્યે દાખવવાનો, દમન બી નથી કરવાનો, આપણે એની ટીકા બી નથી કરવાની, નિંદા બી નથી કરવાની. પણ આવી રીતે આપણે કે આત્મસંયમ આત્મજ્ઞાન જયારે મેળવી લે ને ત્યારે આપણે સરસ રીતે જાણી શકીએ કે ભાઈ કેવી રીતે મારી ઇન્દ્રિયોને કાબુમાં રાખવાની છે. તો એ જ ભગવાન બતાવે છે ને આવી રીતે જો આપણે કરવામાં સફળ થઈએ તો બરાબર છે, જો નો થયા તો કે છે કે કારણ કે તે આત્મ સાક્ષાત્કારના માર્ગમાં અવરોધક છે. એટલે કે જરાક આપણે લઈપસા તો ડેફિનેટલી આપણે પતિત અથવા વિચલિત થવાના 100% ચાન્સીસ છે આપણે. હવે ભગવાન આપણને કહે છે 35મા શ્લોકમાં, પોતાના નિયત કર્તવ્ય દોષયુક્ત હોય તો પણ પૂરા કરવા બીજા મનુષ્યના સારી રીતે કરેલા કર્તવ્ય કર્મ કરતા વધુ શ્રેષ્ઠ કરશે. ડેફિનેટલી આપણા પોતાના કાર્યમાં કંઈ ને કંઈ દોષ રહેલા જ હોય છે. તેમ છતાં પણ આપણે બીજાના કોઈ કાર્યને સારા ગણીને આપણે એને કોપી ન કરવી જોઈએ. અને આ ચીજ ભગવાન ફરીથી આપણને 18મા અધ્યાયમાં પણ બતાવે છે અને ત્યારે ઓર ડિટેલમાં પણ આપણને બતાવે છે. અહીંયા ભગવાન આપણને કહે છે કે કોઈની કોપી ન કરવી જોઈએ, ત્યારે ભગવાન આપણને એ જ કહે છે કે કોઈની કોપી ન કરવી જોઈએ, બરાબર છે. પણ સાથે સાથે એ પણ આપણને કહે છે ભલે આપણે શરૂઆતમાં ક્ષતિયુક્ત હોય, બધા કોઈ પહેલેથી એક્સપર્ટ નથી, એટલે કે ક્ષતિયુક્ત હોય તો પણ પોતાના નિયત પોતાના ગુણ કર્મો પ્રમાણે જેણે એમાં પ્રવૃત્ત થયેલું રહેવું જોઈએ. અને સાથે સાથે એ પણ એમાં ભગવાન બતાવે છે કે આવા કાર્યોમાં એને કોઈ પાપ પણ લાગતું નથી. 3 રીતે ભગવાન આપણને 18મા અધ્યાયમાં ફરીથી આપણને બતાવશે. અહીંયા સંક્ષેપમાં આપણને એટલું કહે છે કે આપણે કોઈની કોપી ન કરવાની. આપણામાં જે ગુણ, લાયકાત, કાબેલિયત ને બધું હોય
એ પ્રમાણે આપણા કાર્યમાં આપણે પ્રવૃત્ત રહેવાનું. બીજો ડોક્ટર બની ગયો, બીજો સોફ્ટવેર એન્જિનિયર બની ગયો, મારે પણ એ જ બનવું છે અને તારી લાયકાત છે કંઈક બીજું બનવાની, તો ડેફિનેટલી આવું કોપી કરીને કોઈ ફાયદો નથી. પોતાના કર્તવ્ય કર્મો કરવામાં મરણ થાય તો તે પણ અન્યના કર્તવ્ય કર્મોમાં પ્રવૃત્ત થવા કરતા વધારે સારું છે. એટલે કે આવી રીતે ભગવાન કહે છે કે ભાઈ માની લો એમાં પોતાના કર્તવ્ય કર્મ કરતા કરતા મરણ પણ થઈ જાય. જેમ કે માની લો એક સૈનિક હોય, એ પોતે યુદ્ધ ભૂમિ ઉપર લડતા લડતા મરણ બી પામે તો પણ એમાં એને કોઈ પાપ બી નથી લાગતો. ભલે સામેવાળાના 200, 500 ને 1000 ને ઉડાવી બી દે તો પણ એને પાપ નથી લાગતો, અને પછી પોતે મરી પણ જાય તો પણ એને કોઈ પાપ નથી લાગતું. ઉલટાનું શહીદ કહેવાય છે ને આવીને એના પરિવારજનોનું સન્માન થાય છે અને પારિતોષક મળે છે. કારણ કે અન્યના માર્ગને અનુસરવું ભયાવહ છે. એટલે ડેફિનેટલી બીજાને જો કોપી કરીને ચાલશો તો તમને નુકસાન જ થવાનું છે. હવે અર્જુનનો પ્રશ્ન આવે છે, અથવા તો 5મો વિભાગ આપણે લઈએ, બાકીના જે 8 શ્લોક છે આપણે એ લેશું. અને અર્જુનનો પ્રશ્ન જે છે આપણા વતી એક બહુ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછે છે. તો 36મા શ્લોકમાં કહે છે, અર્જુનને કહ્યું, હે વૃષણવંશી, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તે મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં સાથી પ્રેરાય છે. માની આ બધું જ્ઞાન મેળવી લીધું, તેમ છતાં પણ જેમ કીર્તિમાન પ્રભુજીએ કીધું ને કે આપણે સરસ રીતે કાબુ મેળવવાની તો કોશિશ કરીએ, બધું કરીએ અને એમાં પ્રવૃત્તિ થઈએ, પણ જેમ કીધું ને કે ભાઈ કોણ આપણને ક્યારે ભટકાઈ જાય અને ક્યારે આપણને કોઈ વિચલિત કરી દે અથવા તો સેના થકી આપણે આકર્ષિત થઈ જઈએ, એ આપણા ઉપર પણ ક્યારેક કાબુ નથી રહેતું. સૌથી ઘણી વાર એવું થાય બી છે. આપણે તો આપણા વતી એ જ અર્જુન પ્રશ્ન પૂછે છે કે આ બધું જ્ઞાન મેળવી લીધેલું હોય, પોતે રીતે સરસ કાર્યમાં પ્રવૃત્ત થવાની કોશિશ કરતો હોય, આગળ વધતો હોય, તેમ છતાં પણ ક્યારેક એવું કેમ થઈ જાય કે પાપ કર્મમાં પ્રવૃત્ત થઈ જાય છે? હવે આનું કારણ પણ ભગવાન બતાવે છે. આનું કારણના સંદર્ભમાં ભગવાન 37મા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ એટલે કે પાપ કર્મમાં પ્રવૃત્ત થવાનું કારણ શું? તો કે રજોગણથી ઉત્પન્ન થયેલ કામ જ છે. એટલે કે એક તો આપણી કંઈક ને કંઈક ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે આપણને કંઈક એવી ઈચ્છા થઈ ગઈ. કામ એટલે કે ઈચ્છા, અને બંને સંદર્ભમાં લઈ શકીએ, વાસના અને કામ બંને, એટલે કે ઈચ્છાના સંદર્ભમાં, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને આ જગતનો સર્વપક્ષી મહાપાપી શત્રુ છે. એટલે કે શું કામ આ પાપ કર્મમાં પ્રવૃત્ત થયા આપણે? જેમ કે મેં તમને ફરીથી યાદ કરો, મોબાઈલનો એક્ઝામ્પલ લીધો ને આપણે, કે આપણે જરાક એમાં લપસા ને બસ તરત ને તરત આપણને એમાં કંઈક ને કંઈક અવરોધકરૂપ થશે અને બાધારૂપ થશે ને આપણે વિચલિત અથવા પતિત થશું. અથવા તો કોઈક એવા આકર્ષણો આવી ગયા કે જે ઘણી આપણે જોઈએ છે કે આજે ઘણા બધા એને કે સારી એવી પ્રગતિ કર્યા છતાં સારી એવી પોતાની ઉંમર થઈ ગયા પછી બી ક્યાંક ને ક્યાંક આવી રીતે વિચલિત થઈ જાય અને આકર્ષિત થાય છે. હોઈ શકે કાં તો કંઈક વાસનાનું કારણ હોય છે, અથવા તો હોઈ શકે કે આવી કોઈક ઈચ્છા કેળવેલી હોય છે કે જેથી કરીને એમાં એ પોતે આગળ પ્રવૃત્ત થાય છે અને પોતાની જાતને વિચલિત અને પતિત કરે છે. અને પછી એમાં જો સફળ થાય તો ઠીક છે, નહીં તો પછી જો એમાં અસફળ થાય તો એને ક્રોધ આવે છે. અને એટલા માટે કહે છે કે આ કામ જે છે આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે, કામ અને ક્રોધ. જે આપણને ભગવાન 16મા અધ્યાયમાં એ પણ બતાવશે કે ભાઈ નરકના 3 દ્વાર છે. હવે 38મા શ્લોકમાં ભગવાન આ સરસ મજાની 3 ટાઈપની કમ્પેરિઝન આપીને પણ આપણને સમજાવે છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી જ રીતે જીવાત્મા કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહેલો હોય છે. એટલે કે આ કામ અથવા જે છે ઈચ્છાઓ જે છે અથવા વાસના જે છે એના આપણા અલગ અલગ લેવલ છે. કેવી રીતે આપણી આત્માને આવૃત કરે છે એના સંદર્ભમાં ભગવાન 3 એક્ઝામ્પલ આપે છે. જેમ કે અહીંયા પેલું અગ્નિ ધુમાડાથી આપણે જાણીએ કે ક્યાંય પણ અગ્નિ લાગી હોય તો પેલા આપણને ધુમાડો દેખાય, પછી આપણને પ્રજ્વલિત અગ્નિ દેખાય. બીજું આ દર્પણ એટલે કે અરીસો ધૂળથી, અને ત્રીજું આ ગર્ભાશય. આ 3 એક્ઝામ્પલ આપીને ભગવાન છે ને આપણી મનુષ્ય જીવનના 3 અવસ્થા, આપણે જીવાત્માની 3 અલગ અલગ અવસ્થા બતાવે છે. જેમ કીધું ને કે જીવાત્મા કામ વડે, આ ત્રણેયમાં જીવ છે આપણે કહી શકીએ. આ જીવ કોનો છે? તો કે આ વૃક્ષનો જીવાત્મા છે આપણે. આ જીવ કોનો છે? તો કે આ પ્રાણીનો જીવાત્મા છે. અને આ જીવાત્મા કોણ છે? તો કે આપણા મનુષ્ય જીવન છે. આ 3 સિમ્બોલિક રૂપે આજે 3 કમ્પેરિઝન જે ભગવાને આપેલી છે, 3 અલગ અલગ અવસ્થા જીવાત્માની છે આપણે. અને આ રીતે એમાં આપણે વૃક્ષ શું છે કે ભાઈ કાંઈક એવા કર્મો કરેલા હશે કે જેથી કરીને અત્યારે એક જ સ્થિતિમાં ઉભો રહીને વૃક્ષ એટલે કે વૃદ્ધિને બધું પામે છે. અને આ મનુષ્ય પ્રાણી જીવન શું? તો કે ભાઈ એનું તો અંધકારમય જ જીવન હોય છે. જેમાં આપણે દર્પણને આપણે અરીસો ધૂળથી ઢંકાયેલો હોય તો એને કઈ દેખાય જ નહીં ને એમાં. એટલે કે પ્રાણી જીવન પણ અંધકારમય જીવન હોય છે કે જેમાં જ્ઞાન મેળવીને કોઈ એનો ઉદ્ધાર કરવાનો કોઈ ઉપાય રહેતો જ નથી. પણ આ મનુષ્ય જીવન છે, જેમ જેમ આપણને જ્ઞાન મેળવીએ છીએ એમાં અંધકાર રૂપિયા જે ધુવાળો જે છે એ દૂર થાય છે અને આપણી આત્મા જે છે આપણે શુદ્ધિકરણ તરફ આગળ વધીએ છીએ અને આપણે ભગવાનને આગળ પ્રાપ્ત કરવા માટે આપણે આગળ વધવા માટે આપણે પોતાની પ્રક્રિયામાં પ્રવૃત્ત થઈએ છીએ.
હવે પછી ભગવાન આપણને 39મા શ્લોકમાં આપણને એક સરસ મજાની બીજી કમ્પેરિઝન આપીને બતાવે છે કે એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે. આપણી અંદર રહેલો જે આત્મા છે, સતચિતા આનંદનો જ એક અંશ છે અને એ હંમેશા શુદ્ધ જ હોય છે. પણ આવી રીતે બધી મલિનતા આવતી એટલે કે આપણી જે કામ ઈચ્છાઓ બધી જે આપણે કેળવીએ છીએ એનાથી આપણે આવૃત થઈ જાય છે અથવા તો કવર થઈ જાય છે અને એ કામ કદાપી સંતુષ્ટ થતું નથી. એટલે કે આપણે જેટલી પણ ઈચ્છાઓ આપણે સંતોષવાની કોશિશ કરીએ, આગમાં કોઈ દી તમે ઘી હોમો તો આગ કોઈ દી બુઝાવાની છે? એ આગ અપ્રજ્વલિત થવાની છે. આપણે તેવી જ રીતે આપણી જે કામ ઈચ્છાઓ બધી હોય છે, એક ઈચ્છા પૂરી કરો એટલે કે તમે એમાં શું કહેવાય ઘી હોમો, હવે પછી પાછી બીજી ઈચ્છા ઉત્પન્ન થવાની જ છે. એટલે કે એવી રીતે અગ્નિની જેમ આપણે ભડકે બળે રાખતી હોય છે અને બળતી રહે છે આપણે. પછી ભગવાન આપણને 40મા શ્લોકમાં કહે છે કે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ આ કામના નિવાસ સ્થાનો છે. એટલે કે આ બધું જે કામ રહેલો ક્યાં છે, એટલે એનું ઠેકાણું ક્યાં છે? લાવ ને હમણાં ત્યાં જઈને જેને પૂરેપૂરો કાબુમાં કરી લો, ક્યાં છે મને કે હમણાં. તો આ ભગવાન આપણને નિવાસ સ્થાનો બી બતાવે છે. આ કામ જે છે ક્યાં અથવા ઈચ્છાઓ ક્યાંથી ઉદ્ભવે છે? તો કે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ. અને તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. એટલે કે જે આપણે બધી ઈચ્છાઓ કેળવીએ છીએ, એટલે વાસ્તવિક જ્ઞાન એટલે કે આત્મજ્ઞાન જે છે એને ઢાંકી દે છે અને ઢાંકીને પછી કરે છે શું? તો કે ફરીથી પાછી ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં આપણને મોહિત કરે છે. એટલે કે કેટલી આપણે કહી શકીએ કે બી ડેન્જરસ ચીજ છે આમ જોવા જાવ તો કામ. આપણને આત્મ સાક્ષાત્કારમાં કેટલી બધી રીતે અવરોધક થાય છે એ ભગવાન આખું સરસ રીતે એક્સપ્લેનેશન આપીને સમજાવે છે. હવે માની લો આના ઉપાય તરીકે શું કરવું? એટલા માટે કહે છે કે માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયનું નિયમન કરીને પાપના મહાન પ્રતિક કામનું દમન કર અને આ જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. એટલે કે આપણું આ જે આત્મજ્ઞાન છે અથવા તો આધ્યાત્મિક જ્ઞાન જે છે એનો વિનાશ કરતા સૌથી વધારે પ્રોબ્લેમેટિક કોણ છે? તો કે ભાઈ આપણે આ ઈચ્છાઓ. એટલા માટે કહે છે કે આ ઈચ્છાઓ ક્યાંથી ઉદ્ભવે છે? તો કે ભાઈ આપણા ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયોથી. એમાં મન પણ આવી ગયું આપણે. એટલા માટે કહે છે કે આ મન ઉપર કાબુ મેળવ અને શરૂઆતમાં જ કાબુ મેળવ. શરૂઆતનો મતલબ શું કે ભાઈ જાગ્યા ત્યારથી સવાર, અથવા તો આપણી જે આવનારી પ્રજા છે એમાં નાનપણથી જ આપણે આ બાળકોને આપણે ઇન્દ્રિયોનો આપણે નિયમન અને સંયમિત રાખવાનું આપણે શીખવી શકીએ. તો કહી શકીએ કે આપણે સરસ રીતે એમનું પણ આપણે માર્ગદર્શન કરી રહ્યા છે. એટલે કે આવી રીતે ભગવાન આપણને સૂચવે છે કે કેવી રીતે આપણા ઇન્દ્રિયનું આપણે નિયમન કરવું જોઈએ અને એના ઉપર આપણે કાબુ મેળવવાનો કોશિશ કરવું જોઈએ. હવે એના સંદર્ભમાં ભગવાન આપણને જે મન અને ઇન્દ્રિયો અને જે બુદ્ધિ કીધું ને એના બધા અલગ અલગ લેવલ બતાવે છે. એ જે લેવલ જાણીને આપણે સમજી શકીએ કે કેવી રીતે પહેલા આપણે કોને ટ્રેન કરવાનું છે. તો 42મા શ્લોકમાં આપણને કહે છે કર્મેન્દ્રિયો આ જળ પદાર્થ કરતા ચડિયાતી છે. આ જળ પદાર્થ એટલે કે શું? જે આ ભૌતિક દુનિયા જે છે એના બધા મોહ માયાના આકર્ષણ છે એ નિકૃષ્ટ શક્તિ છે ભગવાનની, જે ભગવાન આપણને 7મા અધ્યાયમાં બતાવે છે. એટલા માટે એને જળ કહેવામાં આવેલું છે. અને એના કરતા વધારે ચડિયાતી કઈ? તો કે ભાઈ આપણી કર્મેન્દ્રિયો. 5 કર્મેન્દ્રિયો જે છે આપણી એ દ્વારા. અને મન ઇન્દ્રિયો કરતા પણ ઉચ્ચતર છે. એટલે આપણી અંદર જે આંતરિક સૂક્ષ્મ શરીર જે છે, મન, બુદ્ધિ અને અહંકાર, એમાં જે મન જે છે એ આ બધી ઇન્દ્રિયો કરતા એટલે કે કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો બંને કરતા ચડિયાતી છે. એટલે કે આપણે જે ભગવાનને નિયંત્રણ મેળવવાનું કીધું ને, કેવી રીતે શેના ઉપરથી આપણે નિયંત્રણ મેળવી શકીએ એનો રસ્તો બતાવે છે એ ભગવાન. અને બુદ્ધિ જે છે મનથી પણ વધારે ઉચ્ચતર છે અને તે આત્મા એટલે કે બુદ્ધિથી પણ વધારે શ્રેષ્ઠતર છે. એટલે કે સૌથી વધારે આપણે શરૂઆત ક્યાંથી કરવાની? જો ભગવાને આપણને આ 3જા અધ્યાયમાં જ કીધું કે કર્મેન્દ્રિયો પર આપણે કાબુ મેળવવાની કોશિશ કરશું તો આપણે ઢોંગી છીએ. ક્લિયર બધાને? હવે પછી ભગવાને આપણને શું બતાવ્યું આગળ કે ભાઈ જો આવી રીતે આપણે ઇન્દ્રિયોનું દમન કરશું તો પણ એ આપણે ખોટું છે. એટલે કે આપણી કર્મેન્દ્રિયોને ઉપર આપણે દમન કરવાની કોશિશ કર્યું, આપણે સફળ નથી થવાના. આપણી જ્ઞાનેન્દ્રિયો ઉપર આપણે પણ સંયમ મેળવવાની કોશિશ કરી તો પણ આપણને કદાચ સફળતા બહુ ઓછી અંશે મળશે. હોઈ શકે કર્મેન્દ્રિયો કરતા જ્ઞાનેન્દ્રિયો ઉપર કાબુ મેળવવાની કોશિશ કરી તો આપણને સફળતા થોડીક વધારે મળશે. તેમ છતાં પણ ઓછી સુકામે કહું છું કે જો આપણે પેલા બુદ્ધિને કેળવી હશે ને, આ બધું જ્ઞાન પ્રાપ્ત કર્યું હશે ને, પછી જે પ્રમાણે કીર્તિમાન પ્રભુજીએ કીધું ને કે આ બધી આપણનામાં સમજણ આવી જાય, બધું જ્ઞાન મળી જાય, એ પ્રમાણે આપણું આચરણ થઈ જાય. એટલે કે બુદ્ધિને જો તમે સૌથી પહેલા ટ્રેન કરશો તો જઈને તમારી જ્ઞાનેન્દ્રિયો ટ્રેન થશે અને એવી રીતે પછી કર્મેન્દ્રિયોને આપણે કરવાનું આવશે. એટલે કે આમ જોવા જાવ તો કર્મેન્દ્રિયોને પછી વધારે કંઈ કરવાનું રહેશે નહીં તમારે. તો આના સંદર્ભમાં છે ને તમને સીધો સાધો ઇકોનોમિક પ્રિન્સિપલનો જ એક્ઝામ્પલ આપો. આપણે આપણા ઓફિસમાં કોઈ પણ અમુક નિર્ણયો જો આપણે સ્થાપિત કરવા હોય ને તો એ પહેલા છે ને ટોપ મેનેજમેન્ટે છે ને ડિસાઇડ કરવાનું રહે કે ભાઈ મારા ઓફિસમાં મારે આ નિયમ જોવે છે.
કે ભાઈ બધા લોકોએ સમયસર આવવાનું અને સમયસર જવાનું, ન ઓવર ટાઈમ ન કાંઈ. તો આ એક ડિસિપ્લિન આપણે થઈ. તો એ પેલા બોસે પોતે પાચરણ કરવી જોઈએ, એને ટાઈમસર આવવાનું અને ટાઈમસર જવાનું. તો પછી છે ને બાકી બધા લોકો એટલે કે ભાઈ બાકીના જે નીચેના બધા જે સ્ટાફ હોય એનું એ લોકો એ પ્રમાણે આચરણ કરી શકે. તો આવી રીતે ભગવાન આપણે કેવી રીતે ઇન્દ્રિયોનું નિયમન કરવાનું છે એનું આપણને સ્ટેપ વાઇઝ છે ને ડાયરેક્શન આપે છે. તમે જો કોઈ ચીજ આપણને શીખવાની હોય તો આપણને કોઈક જગ્યાનું સરસ મજાનું PDF કે ને સ્ટેપ 1 આ કરો, સ્ટેપ 2 આ કરો, સ્ટેપ 3 આ કરો. તેવી રીતે અહીંયા પણ ભગવાન આપણને સ્ટેપ વાઇઝ સમજાવે છે કે કેવી રીતે આપણે એનું નિયમન કરવાનું, કે સૌથી પહેલા આપણે આપણી બુદ્ધિને કેળવવાની, બુદ્ધિ આપણી મનને કેળવે અને મન પછી આપણી જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયોને કેળવે. આશિતા માતાજી શું કહો છો? હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. માતાજી. પ્રભુજી, આ શ્લોકમાં જ્યારે હું વાંચું છું ને તો મને આ પહેલું જે એનું અનુવાદમાં આપ્યું છે કે કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે, તો મને એવું થાય કે શ્લોકમાં પ્રભુપાદે તો ઇન્દ્રિયાણીમાં ઇન્દ્રિયો લખ્યું છે, પણ પછી એમણે જ્ઞાનેન્દ્રિયોને સાઈડ પર મૂકીને કર્મેન્દ્રિયોને કેમ વધારે પ્રધાનતા અનુવાદમાં લીધી છે? મને એટલે કેમ બંનેને ડિસ્ટિંગ્વિશ કરી દીધા એ ખ્યાલ ના આવ્યો પ્રભુજી. માતાજી, જ્ઞાનેન્દ્રિયો કર્મેન્દ્રિયો તો ડેફિનેટલી અલગ છે જ. અને તમે ભાવાર્થમાં પણ જો સંપૂર્ણ રીતે જાણો અને આપણે જે શ્લોકનો પણ ભાવાર્થના હિસાબે જોઈએ તો અહીંયા પણ છે ને ભગવાને જો કર્મેન્દ્રિયો કીધું અને ઇન્દ્રિયો કીધું. મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે. તો આ જે ઇન્દ્રિયનો સંદર્ભ શું છે? આપણું જ્ઞાનેન્દ્રિયો આવી ગઈ ને. એટલે કે આમ જોવા જાવ તો કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો બંને કરતા ચડિયાતું મન છે આપણું. એટલે કે ઈ સેન્સમાં આપણે સમજવાનું છે. યસ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. તો હરે કૃષ્ણ. કર્મેન્દ્રિયો અને ઇન્દ્રિયોમાં શું ફરક છે? કર્મેન્દ્રિયો અને ઇન્દ્રિયોમાં ફરક એ છે કે કર્મેન્દ્રિયો એટલે કે જેમ કે આપણું આંખ, પછી આપણું કાન, પછી હાથ, પગ અને ગુદા અને જનેન્દ્રિય, એ જે છે આપણી કર્મેન્દ્રિયો છે. આપણે જેનાથી આપણે કોઈ પણ ચીજમાં કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. આજે તમને કોઈ કહે કે તમારે આ ક્લાસ એટેન્ડ કરવાના છે તો તમે કેવી રીતે એટેન્ડ કરો? પહેલા તમારા હાથ પાથી લેપટોપ અથવા કમ્પ્યુટર ઓન કરો, સરસ મજાના તમારે પલોઠી વાળીને પગ નીચે રાખીને તમે બેસી જાઓ, પછી તમારા આંખથી તમે સ્લાઇડ જુઓ, કાનથી હું જે બોલું એ તમે સાંભળો. આ બધું થઈ ગયું તમારું કર્મેન્દ્રિય. હવે જ્ઞાનેન્દ્રિયો એટલે કે શું? કે ભાઈ એ આપણને શું છે? પરસેપ્શન આપે છે. જ્ઞાનેન્દ્રિયોમાં પણ તમે જો આંખના અંદરમાં જ આજે તમારે જે જોવાનું છે, હવે જેમ કે આંખથી તમે આ સ્લાઇડ જોવો છો, તમે સ્લાઇડની સાથે સાથે તમને બાકી બધું બી તો આમ દેખાતો હશે ને, આગળ પાછળ ઉપર નીચે. પણ હવે તમારી બુદ્ધિ તમને કે ના અત્યારે તું ક્લાસ એટેન્ડ કરસ, તારી સ્લાઇડ ઉપર તારે ફોકસ કરવાનું. તો તમે તમારી જ્ઞાનેન્દ્રિયોને શું ઓર્ડર કરો કે ભાઈ ના, મારા મન દ્વારા તમે ઓર્ડર કરો કે ભાઈ મારે સ્લાઇડ ઉપર ફોકસ કરવાનું છે. એટલે કે તમારી કર્મેન્દ્રિય શું કરે? હા, આંખ ઉપર એટલે કે સ્લાઇડ ઉપર તમારે ફોકસ કરે, આજુબાજુ આમ તેમ નજર ન દોડાવે. બાકી તમારી જ્ઞાનેન્દ્રિય તરીકે આંખ બધું જોઈ શકે છે, પણ એ આંખનો રોલ જો આજુબાજુ બધું જોતું હોય ને તો એ જ્ઞાનેન્દ્રિયનો રોલ થઈ ગયો તમારે, કારણ કે એની પાસે બધી એવી શક્તિઓ છે. પણ જ્યારે તમે એને ફોકસ કરવાનું કીધું અને અહીંયા વાપરી તમારે એક જ આંખની, એટલે કે એક જ આંખનું એક્ઝામ્પલ આપીને તમને કહું છું કે જ્ઞાનેન્દ્રિયો કેવી રીતે યુઝ થઈ, અને જ્યારે તમે અહીંયા ફોકસ કર્યું તો ત્યારે તમારી કર્મેન્દ્રિયો થઈ ગઈ. અને ફોકસ ત્યારે એને કર્યું જ્યારે તમે તમારી મન અને બુદ્ધિ દ્વારા તમે એને ઓર્ડર કર્યો કે આંખ આજુબાજુ નથી જોવાનું, સ્લાઇડ ઉપર ફોકસ કર, ધ્યાનથી વાંચ, કાન ધ્યાનથી સાંભળ, બાકી ઘણા બધા અવાજ આવતા હશે. તો આવી રીતે આપણે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનો ડિફરન્સ સમજી શકીએ. આઈ હોપ કે રાજેન્દ્ર પ્રભુજી ક્લિયર થયું હશે. એકદમ ક્લિયર પ્રભુ. એટલે જ કીધું કે કર્મેન્દ્રિયો કરતા જ્ઞાનેન્દ્રિયો ચડિયાતી છે અને જ્ઞાનેન્દ્રિયો કરતા મન ચડિયાતું છે, અને મન કરતા બસ બુદ્ધિ. બસ આમાં બસ બેસ્ટ એક્ઝામ્પલ ફિટ થઈ શકે કે જ્યારે દ્રોણાચાર્ય પક્ષીને મૂક્યું અને કીધું કે શું દેખાય છે, તો ભીમને આંબા અને ફળ ને બધું દેખાવા માંડ્યું અને અર્જુનને ખાલી આંખ દેખાય. એનો મતલબ એમ થયો કે અર્જુને કર્મેન્દ્રિયોને જ્ઞાનેન્દ્રિયો દ્વારા જીતીને મન એકાગ્ર કરી અને બુદ્ધિથી કામ લીધું. એક્ઝેક્ટલી, બહુ જ સરસ રાજેન્દ્ર બાબુજી, ખૂબ સરસ એક્ઝામ્પલ આપ્યો, ધન્યવાદ. જી આશિતા માતાજી, હવે શું કહો છો આપ? ના પ્રભુજી, કર્મેન્દ્રિયોમાં આપણે હાથ, પગ, વાણી, ગુદા અને જનનેન્દ્રિય એટલા લઈએ છીએ, અને જ્ઞાનેન્દ્રિયમાં આપણે આંખ, કાન, નાક, ચામડી એટલે સ્પર્શ અને કયું રહી ગયું? ત્વચા. કાન. બરાબર. એવી રીતે લઈએ છીએ શ્રવણ.
એટલે 5 પણ એમાં મેં કર્મેન્દ્રિયો, તમને શું 5 છે જેમ કે આંખ અને કાન જ્ઞાનેન્દ્રિયો. જ્ઞાનેન્દ્રિયમાં બી આવ્યા અને કર્મેન્દ્રિયમાં બી આવ્યા, તો આને તમારે કેવી રીતે પારખવા, એનો ફરક કેવી રીતે કરવો, એટલા માટે મેં તમને આંખ અને કાનનો આવી રીતે એક્ઝામ્પલ આપ્યો. હજી તમને જેમ કે હાથ પગનો બી એક્ઝામ્પલ જોતો હોય તો જેમ કે તમે અત્યારે બેઠા છો, કોઈ લોકો શું કરતા હોય, હાલતા ચાલતા, જેમ કે કોઈ કે ને હા ચાલ ને હું મોર્નિંગ વોક બી કરું છું, એક્સરસાઇઝ બી કરું છું, એટલે પોતાના હાથ પગ વિચાર લાવે એક્સરસાઇઝ બી કરે, હા સાંભળું છું ને, મને દેખાય છે ને, સ્લાઇડ બી જોઉં છું ને બધું જોઉં છું. તેણે પોતાની કર્મેન્દ્રિય ઉપયોગ કરે છે અને પોતાની જ્ઞાનેન્દ્રિયો પણ ઉપયોગ કરે છે, પણ હકીકતમાં તો તમે જોવા જાવ તો એનું ફોકસ અથવા એટેન્શન નથી તમારે. એટલે કે આવી રીતે અલગ અલગ રીતે આપણે સમજી શકીએ કે ભાઈ એક જ ઇન્દ્રિયોને આપણે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય બંને તરીકે પણ કેવી રીતે આપણે એને આઈડેન્ટિફાઈ કરવી જોઈએ. આપણે કેવી રીતે, તો કે આપણા બુદ્ધિ દ્વારા. બુદ્ધિ દ્વારા તમે આંખને કહી દીધું ભાઈ આંખ બીજે ક્યાંય ફટકવાની જરૂર નથી, અહીંયા કોઈ આવે આજુબાજુમાં તમે ધ્યાન જ નહીં આપો, તમે તમારી સ્લાઇડ ઉપર જોશો અને ધ્યાનથી સાંભળશો અને ધ્યાનથી વાંચશો, બસ અને એને તમે અંદર ઉતારવાની કોશિશ કરજો. અને જે પ્રમાણે રાજેન્દ્ર પ્રભુજી એક્ઝામ્પલ આપ્યું એ પણ એકદમ પરફેક્ટ બેસે છે. પ્રભુજી, મને જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનું એક જ એક્ઝામ્પલ નથી સેટ થતું દિમાગમાં. કઈ વાંધો નહીં, હું થોડું વધારે વિચારીને પછી વાત કરીશ. કે માતાજી તમને આંખના સંદર્ભમાં જ કીધું ને, જ્ઞાનેન્દ્રિય અને કાનના સંદર્ભમાં બી તમને કીધું, ઘણા બધા આજુબાજુ બધા અવાજ આવતા હશે, પણ આજે જેમ કે તમે મૂવી જોવા બેસો છો, એક્ઝામ્પલ આપું ચાલો, પ્રભુજી, એ તો જ્ઞાનેન્દ્રિયનું જ એક્ઝામ્પલ થયું, એમાં કર્મેન્દ્રિય કેવી રીતે તમે કહો છો? કેમ? હરે એટલે કૃષ્ણ. આંખ તો કર્મેન્દ્રિય બી આવી ગઈ જ્ઞાનેન્દ્રિય ને. ને. હરે કૃષ્ણ માતાજી. 5 આપણી જ્ઞાનેન્દ્રિય, બરોબર, નાક, જીભ, હા. આંખ, કાન અને ચામડી, બરોબર ને? તો એનાથી આપણને આપણે બધું સ્પર્શ કરીએ કે જોઈએ બધું આપણને જ્ઞાન થાય. પણ પછી એકવાર ચિત્ર જોયું છે, બરોબર, પિક્ચર નું બોર્ડ જોયું છે, પછી પિક્ચર જોવા જવા માટે પછી કર્મેન્દ્રિયો એક્ટિવ થાય, એટલે પછી પગ એક્ટિવ થાય, હા, બરોબર, કે ચાલો એ બરાબર મન છે. એક્ટિવ થાય, તો બધી એવી રીતે એ પછી કર્મેન્દ્રિયોમાં આવી જાય. હરે હા, કૃષ્ણ. એટલે એ તો બરાબર છે, બધી ઇન્દ્રિયો ભેગા થઈને જ. હા, એ બરાબર છે. ઓકે પ્રભુ. ઓકે, ચાલો. તો આ રીતે ભગવાન આપણને સ્ટેપ્સ વાઇઝ બતાવે છે કે કેવી રીતે આપણે ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવો જોઈએ અથવા મનને સંયમિત રાખવું જોઈએ. તો એ જ રીતે આપણે અલગ અલગ જે 5 લેવલ જે છે આપણે એ પણ જોઈ લઈએ કે ભાઈ આપણે શારીરિક સ્તર, માનસિક સ્તર, કામુક સ્તર, વિષયાસક્ત સ્તર, બૌદ્ધિક સ્તર અને આધ્યાત્મિક સ્તર, એટલે કે 5 લેવલ છે. આના સંદર્ભમાં આપણે એ પણ આને શકીએ. અને જે બીજા ઓલ્ટરનેટિવ નામ તરીકે છે કે ભાઈ આ શું છે, આપણે અન્નમય, પછી આ શું છે, પ્રાણમય, પછી આ જ્ઞાનમય, પછી આ વિજ્ઞાનમય, અને આ શું છે, આનંદમય. એટલે કે જ્યાં સુધી આપણે આપણા શરીર અને ઇન્દ્રિય સુખ માટે આપણે જીવતા હોઈએ અને એ માટે કાર્ય પ્રવૃત્ત થઈએ, આપણે પશુનું જીવન જીવીએ છીએ, પશુ પણ કરી શકીએ છીએ. પછી આપણે અલગ અલગ આપણા વિષયાશક્તિ સ્તર, એટલે કે માની લો હવે આપણે થોડું પ્રોટેક્શન ને બધું મેળવી લીધું, ખાવા પીવાનું બધું મળી ગયું, રક્ષણ ને બધું મળી ગયું, હવે આપણે વિચારે હવે સારું ઘર હોવું જોઈએ, આ સુવિધા હોવી જોઈએ, તો એ પણ આપણે કહી શકીએ કે પશુ કરે છે. પોતાના માટે ઘર બાંધી શકે છે, પોતાનો માળો બાંધે છે, પોતાનું દર બનાવે છે, બધું કરે છે, તો પણ આપણા અને પશુ જીવનમાં કોઈ ફરક ન રહે. અને માનસિક સ્તર એટલે કે અહીંયાથી આપણે કહી શકીએ કે આપણા અને પશુ જીવનમાં ફરક થાય છે, કારણ કે આ બધું જ્ઞાન આપણે મેળવી શકીએ છીએ, પશુ નથી મેળવી શકતો. એટલે કે માની લો આ રીતે આપણે ભૌતિક જ્ઞાન મેળવીએ અને આધ્યાત્મિક જ્ઞાન પણ મેળવીએ. પણ હવે જયારે આપણે ભૌતિક જ્ઞાનને સમજી લઈએ કે ભાઈ કેટલું મહત્વનું છે અને આધ્યાત્મિક જ્ઞાન કેવી રીતે આપણને કઈ ઉચ્ચતર સ્થિતિમાં લઈ જાય છે, એટલે કે હવે આપણે આપણી બુદ્ધિને વાપરીએ કે ભાઈ મારા માટે કયું જ્ઞાન વધારે જરૂરી છે, કયું જ્ઞાનમાં મારે વધારે પ્રવૃત્ત થવું જોઈએ, અથવા તો આપણે બૌદ્ધિક તરફ રીતે આપણે આધ્યાત્મિક જ્ઞાન મેળવીને આપણે વિચારીએ કે ભાઈ મનુષ્ય જીવન તરીકે મારો ઉદ્દેશ શું છે, હું ક્યાંથી આવેલો છું, કોની સાથે કેવી રીતે જોડાયેલો છે અને મારે ક્યાં જવાનું છે, એ બધું જયારે આપણે બૌદ્ધિક સ્તર ઉપર વિચારીએ ત્યારે આપણે કહી શકીએ કે ભાઈ સાચી રીતે આપણા મનુષ્ય જીવનનો આપણે સદુપયોગ કર્યો કહેવાય. નહીં તો એ પણ આપણે નિરર્થક જીવન જીવીએ છીએ. અને આ બધું જાણીને પછી આપણે જયારે ભગવાનની ભક્તિમાં એમાં જોડાઈએ તો આપણે કહી શકીએ કે આપણે આધ્યાત્મિક સ્તર ઉપર આપણે જીવી રહ્યા છીએ, અથવા તો જીવનનો આપણે સાચો ઉપયોગ કરી રહ્યા છીએ, આપણે જેના માટે આપણું મનુષ્ય જીવન બનેલું છે. આપણે બાકી નહીં તો કહી શકીએ કે ભાઈ આપણે પણ બૌદ્ધિક સ્તર સુધી ખાલી જાણીને રહી જઈએ પણ એનું આચરણ ન કરીએ તો પણ આપણને કોઈ ફાયદો થતો નથી. એટલા માટે ભગવાન હવે આપણને છેલ્લા શ્લોકમાં કહે છે, 43મા શ્લોકમાં આ લઈ લે પછી જોઈએ કે ત્યાં પ્રભુજી કે એ રીતે, એટલે કે આ સમજી લીધા પછી હે મહાભાવ અર્જુન, મનુષ્ય પોતાના ભૌતિક ઇન્દ્રિયો, મન અને બુદ્ધિથી પર જાણીને, એટલે કે આપણી અંદર આપણે કોણ છે ખબર પડી, આપણી અંદર રહેલો આત્મા જે છે આપણી સાચી ઓળખ છે. અને આત્મા જે છે આ બધાથી પર છે. જે પ્રમાણે ભગવાને આપણને બધા લેવલ બતાવ્યા ને, આત્મા જે છે એનું સૌથી ઉચ્ચતર સ્તર છે. એટલે કે એવી રીતે જાણીને આ બધાથી ભૌતિક ઇન્દ્રિયોમાં જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો બધું આવી ગયું, મન આવી ગયું, બુદ્ધિ આવી ગયું,
એનાથી પર પણ શું છે તો કે આત્મા છે. અને મનને વિવેક યુક્ત આધ્યાત્મિક બુદ્ધિ કૃષ્ણ ભાવનાની સ્થિર કરીને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત કે અસંતોષી કામરૂપી શત્રુને જીતી લેવો જોઈએ. એટલે કે સૌથી પહેલા આપણે પોતાની જાતને મહાન સમજવાના છે, અહંકાર રૂપે નહીં. કેવી રીતે મહાન સમજવાના છે તો કે ભાઈ હું ભગવાનનો અંશ છું, ભગવાનનો દાસ છું, એ રીતે હું પોતે મહાન છું અને મારામાં એટલી શક્તિ છે, મારામાં એટલી બુદ્ધિ મારે કેળવવાની છે કે એ બુદ્ધિને મારે સદમાર્ગે અથવા તો આધ્યાત્મિક બુદ્ધિ કેળવીને આપણે આપણા મનને ઉપર કાબુ મેળવવાનો છે, એને નિયંત્રણમાં રાખવાનું છે. અને મનને જો નિયંત્રણમાં રાખશું તો આપણે ઓટોમેટિકલી જ્ઞાનેન્દ્રિયો જે છે આપણા વશમાં રહેશે અને પછી કર્મેન્દ્રિયો માટે તો બહુ જ ઓછું કરવાનું રહેશે અને સંપૂર્ણ રીતે આપણા કાબુમાં આવી જ જશે આપણે. પણ આપણે જો નીચેથી શરૂઆત કરશું, પેલા કર્મેન્દ્રિયો પર કાબુ મેળવવાની કોશિશ કરશું, એનું દમન કરવાની કોશિશ કરશું, આપણને ક્યારેય સફળતા નહીં મળે. આપણે ટોપ થી બોટમ, આપણે ટોપ બોટમ એપ્રોચ આપણે ફોલો કરવાનો છે, નહીં કે બોટમ ટુ અપ એપ્રોચ આપણે. તો આ રીતે ભગવાન આપણને સરસ રીતે બતાવે છે કે કેવી રીતે આપણે કામ શત્રુને જીતવો જોઈએ. આ રીતે આપણો અહીંયા ત્રીજો અધ્યાય કમ્પ્લીટ થાય છે અને એના સંદર્ભમાં આપણે જો ટેક અવે ના હિસાબે લઈએ તો અર્જુનનો બીજો પ્રશ્ન આવે છે. પેલો પ્રશ્ન ક્યાં આવ્યો તો કોણ કહેશે મને? અર્જુનના આખા ભગવદ્ ગીતામાં 14 મહત્વના પ્રશ્નો આવે છે. પેલો પ્રશ્ન ક્યાં આવ્યો હતો? શશી માતાજી, આપનો તો ફેવરિટ છે. અર્જુને પહેલો પ્રશ્ન ક્યાં અધ્યાયમાં કર્યો અને શું કર્યો? ભૂલી ગયા શશી માતાજી? પ્રજ્ઞાના લક્ષણો પૂછ્યા ને પ્રભુજી. હા, સ્થિત પ્રજ્ઞ ચિત્ત માણસના પ્રજ્ઞાના લક્ષણો. લક્ષણો. હા, એટલે એ પહેલો અર્જુનનો પહેલો પ્રશ્ન હતો. હવે જો આ લેવલ 2 માં છે ને, તમે બધું થોડું ઘણું નહીં યાદ બી રાખતા જાજો ને નોંધણી કરવી હોય તો નોંધણી બી કરજો. બીજો પ્રશ્ન અહીંયા શું આવ્યો કે ભાઈ ત્યાગ કે નિષ્કામ કર્મ અથવા તો દ્વિઅર્થી શબ્દોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે. બંનેને એક પ્રશ્નમાં આપણે આવરી લઈએ છીએ. તો એના સંદર્ભમાં ભગવાને શું જવાબ આપ્યો કે ભાઈ આજીવન કર્મ કરવાનું છે, નિષ્કામ કર્મ કરવાનું છે, નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે અને યજ્ઞ તરીકે ભક્તિભાવપૂર્વક કર્મ કરવું જોઈએ. પોતાને કર્તા ન માનવો જોઈએ, આળસ રહિત કર્મ ન કરવું જોઈએ, સંપૂર્ણ પૂર્વક આપણે સાવધાનીપૂર્વક કરવું જોઈએ અને અન્યના કર્મનો આપણે કોપી ન કરવું જોઈએ. આ 7 જે છે ભગવાન આપણને કર્મના વિશેના સિદ્ધાંતો બતાવે છે આ જ અધ્યાયમાં. આ બધા ટેક અવે હું તમને દેતો જઈશ દરેક અધ્યાય જ્યારે કમ્પ્લીટ કરશું છેલ્લા સ્લાઇડના રૂપમાં. અને આજે અર્જુનના પ્રશ્નો જે છે, આ બીજો પ્રશ્ન આપણે લીધો. એવી રીતે તમે જોજો 14 પ્રશ્નો અલગ અલગ આવશે આપણે. અને આ જ અધ્યાયમાં ત્રીજો પ્રશ્ન શું હતો અર્જુનનો? તો કે મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં સાથી પ્રેરાય છે. તેના સંદર્ભમાં ભગવાન જવાબ આપે છે કે ભાઈ કે આ જે રજોગુણથી ઉત્પન્ન થતું એ કામ જ છે અથવા તો ઈચ્છા અને વાસના જ છે આપણે, કે જેથી કરીને આપણે પાપ કર્મમાં પ્રેરાઈએ છીએ આપણે. આ બધા 14 પ્રશ્નોને પણ જો તમે સરસ રીતે માઇન્ડમાં અને એના ઉત્તર ઉતારી લેશો ને તો પણ આખી ભગવદ્ ગીતા તમારે બહુ સરસ રીતે તમને સમજાઈ જશે. બસ આ રીતે આપણો અહીંયા ત્રીજો અધ્યાય કમ્પ્લીટ થાય છે. પંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. જે કહેते हम प्रभु जी શું કહેતા હતા? આશિતા માતાજી આપનો બી એન્ડ છે, પૂછી શકો છો. હા પ્રભુજી, એટલે પેલું જે માનસિક સ્તરની વાત કરતો તો માનસિક સ્તરની અંદર આપણે જ્ઞાન મેળવીએ અને પછી બૌદ્ધિક સ્તરની અંદર આપણે જે જ્ઞાન મેળવ્યું છે એને વિજ્ઞાન તરીકે પ્રેક્ટિકલ કરીએ, આપણને જાત જાતના બધા અનુભવો થાય.